नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियानं नमो आयरियानं नमो उपस्थायानं नमो उपस्थायानं नमो लोए सब साहुनं नमो लोए सब साहुनं ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सब पावपनासनो सब पावपनासनो मंगलानंच सव्वेसि मंगलानंच सव्वेसि परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदे क्षेत्र में विचरता वर्तमाने महाविदे क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु तैत्रीस कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु विद्राग शासन देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्र न रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड न जीव मात्र न रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भर न संत पुरुषों नु योगबल जगत भर न संत पुरुषों नु योगबल जगत भर न सत पुरुषों नु योगबल जगत भर न सत पुरुषों नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व कल्याण करो कल्याण करो कल्याण करो समस्त परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत न सर्व जीवो सुख अने शांति ने पामो जगत न सर्व जीवो सुख अने शांति ने पामो जगत न सर्व जीवो मोक्ष ने पामो जगत न सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ है सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंद्य है सत्यम निश्चय वंद्य है तैत्रिश कोटि
देवगण त्रिशकोटि देवगण विश्वहितार्थे स्वागतम् विश्वहितार्थे स्वागतम् जगकल्याणकार्य यज्ञ में जगकल्याणकार्य यज्ञ में मंगलमय जो आशीषम मंगलमय जो आशीषम सिद्ध स्वरूपी मूर्तमो सिद्ध स्वरूपी मूर्तमो गलते भूल को माफ दो गलती भूल को माफ दो व्यवहारे सद्बुद्धि हो व्यवहारे सद्बुद्धि हो निश्चय में अभिप्रोति दो निश्चय में जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्मा होने मोक्ष मार्ग ने लायक અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ હે શ્રી અંબે માં હે શ્રી ભદ્રકાળી માં અમે સૌ આપને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરી અને પ્રાર્થના કરીએ છીએ કે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન થાય તેવી શ્યાદવાદ વાણી શ્યાદવાદ વર્તન અને શ્યાદવાદ મનન કરવાની પરમ શક્તિ આપો જય સચ્ચિદાનંદ સર્વે મહાત્માઓને જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ પૂરી સાડી ભગવાનની ભૂમિકા આદી મનિહારી અમે કેવા પૂરી સાડી ભગવાનની ભૂમિકા આદી મનિહારી અમે કેવા ભાગ્યશાળી જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી આગમ સ્વરૂપ થાવો એ માર્ગ મુક્તિનો છે આગમ સ્વરૂપ થાવો એ માર્ગ મુક્તિનો છે સતગમ
માય સ્વભાવો આસ્વાદ શ્રુતિનો જી સતક માય સ્વભાવો આસ્વાદ શ્રુતિનો જી આસ્વાદ શ્રુતિનો જી બાંધાની વચ કાસહુ અજ્ઞાન માનતાઉ એડી વિધિ ઉડાવે અમી કેવા પુરુષાડી ભગવાન ની ભૂમિકા આય દેહે મેં નિહાળી અમી કેવા પુરુષાડી જો વિશ્વના કરારો લાવે છે બેકરારી જો વિશ્વના કરારો લાવે છે બેકરારી તે માય વિશ્વ ચેતન દાવા કરે કરાવે તે માય વિશ્વ ચેતન દાવા કરે કરાવે દાવા કરે કરાવે આરૂપી માહી જજ કહે છે અમૂને આત્મ રૂપી જો જીત હારી અમી કેવા પુરુષાળી ભગવાન ની ભૂમિકા આય દેહે મેં નિહાળી અમી કેવા ભાગ્યશાળી નાની પુરુષ પાસે મુક્તિ ની ચાવી ભારી અમી કેવા પુરુષાળી અમી કેવા પુરુષાળી અમી કેવા પુરુષાળી જય સચિન કરી રહ્યા છે જે તીર્થધામ થી અનંતાજીઓ મોક્ષે ગયા છે એ તીર્થધામ ની નિશાળામાં હાલ અમે બધા મહાત્માઓ અને સાધુ ભગવંતો નિશાળામાં અહીંયા આ સત્સંગનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. બધાને પણ આ સાનિધ્યનો લાભ, આ સ્થાનનો લાભ આ વાણી દ્વારા પણ આપણને મળે એવી મારી શુભકામના આપ સર્વને. આધ્યાત્મ વિજ્ઞાન એટલે કે સ્પિરિચ્યુઅલ સાયન્સ એની પરંપરા આપણે બધા હવે સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ રિયલ સેન્સમાં બનવા જઈ રહ્યા છે અને માટે આપણું વિઝન બિલકુલ ક્લિયર હોવું જોઈએ. આપણા વિઝનની અંદર સ્પષ્ટતા હોવી જોઈએ. આપણા વિઝનની અંદર પ્રેઝન્ટેશન ધીમે ધીમે આવશે. આર્ટ ઓફ પ્રેઝન્ટેશન વાર લાગશે પણ આર્ટ ઓફ વિઝન આપણું ક્લિયર હોવું જોઈએ કે જે સનાતન સિદ્ધાંતો ઉપર આધારિત છે અને આપણી દ્રષ્ટિમાં પણ તે સનાતન સિદ્ધાંતો જ ફિટ થયેલા હોવા જોઈએ કે જેનો આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ડે ટુ ડે લાઈફમાં બધા સંજોગોમાં ઉપયોગ કરીએ છીએ. એવું આ આધ્યાત્મ વિજ્ઞાન હું માનું છું ત્યાં સુધી બધાને સારી રીતે સમજાઈ રહ્યું છે. બની શકે પ્રશ્ન તો રહેવાના જ અને પ્રશ્ન પૂછાવાના જ અને એ જ આ સત્સંગનું મીડિયા છે. આપણું મૂળભૂત વાતોમાં જે મારે કરવી છે આજે એક મુદ્દો ખાસ આમ તો સત્સંગમાં આપણે કહીએ જ છે ખાસ તમને બધાને ધ્યાન દોરવું છે કે આ જગતની અંદર આપણે બધા સંસારના જીવો જે બધા ફસાયા છે એ ફસાયા છે એ સામાજિક વ્યવહારની ભૂલોને કારણે ફસાયા નથી, ધર્મની પરંપરાને અનુસરવાને કારણે ફસાયા નથી, આપણે બધા ફસાયા છે એ અજ્ઞાનને કારણે ફસાયા છે અને બધા જ પ્રકારના
કર્મોની જળ અજ્ઞાન છે. પોતે અનંત સુખ વાળો હોવા છતાં અનંત સુખનો અનુભવ ન થવાનું કારણ પણ અજ્ઞાન છે. એ અજ્ઞાનને કારણે આજે સંસારની જેલ મળી છે. એ આપણને એ જેલ એવી છે કે એમાંથી બહાર નીકળીએ તો અનંત સુખ તો આત્મામાં છે, પણ એ જેલમાંથી જ્યાં સુધી બહાર નહીં નીકળાય ત્યાં સુધી અનંત સુખ હોવા છતાં અનુભવ નહીં થાય. પ્રશ્ન અનંત સુખ છે કે નહીં એ નથી, પ્રશ્ન જેલમાંથી બહાર કેમ નીકળાય તે છે. અને જેલ એ અજ્ઞાનની જેલ છે, અને એ અજ્ઞાનની જેલને માંથી મુક્ત થવું હોય તો આ જગતનું સનાતન સત્ય કે જે છ તત્વો પર આધારિત છે, કુદરતી કાનૂન ઉપર આધારિત છે, અને જેના દ્વારા ઉભી થતી અવસ્થાઓને કુદરતી રચના કહેવામાં આવે છે. આ જો આપણને યથાર્થ રીતે ત્રણ વસ્તુ સમજાય, કુદરત કે જે છ તત્વોનું બનેલું છે, કુદરતી કાનૂન કે જે સનાતન સિદ્ધાંત ઉપર આધારિત છે, અને કુદરતી રચના કે જે પોતે કર્મના ફળ રૂપે અવસ્થાઓ ઉભી કરે છે અથવા તો કુદરતી રીતે અવસ્થા ઉભી કરે છે, સૂર્ય ચંદ્ર દિવસ રાત ઉનાળો શિયાળો ચોમાસું બધું ભરતી વર્તતું, આ બધી જ કુદરતી રચનાઓ છે. મનુષ્ય ભોગવે છે તે કુદરતી રચના છે, અને આ દુનિયા ચાલે છે, સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી હોત એ બધું પણ કુદરતી રચના છે. ટૂંકમાં સમગ્ર વિશ્વનું સંચાલન એનો ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર તેને કુદરત છે. અને માટે આ ખાસ ધ્યાન આપજો, આપણે બધા અજ્ઞાનથી ફસાયા છે, બુદ્ધિથી ફસાયા છે, પણ એ બુદ્ધિ સંસારલક્ષી હોવાથી અજ્ઞાન છે. બુદ્ધિ સનાતન સત્ય ન જાણવા હોવાથી અજ્ઞાન છે. બુદ્ધિમાં મેળવવાનું ને ગુમાવવાનું છે એટલે અજ્ઞાન છે. બુદ્ધિમાં હું શરીર છું, શરીરને ચલાવું છું, અને શરીર દ્વારા જે ભોગવાય છે હું ભોગવું છું એ અજ્ઞાન છે. આ બધી વાતો ખાસ તમે પોતે લક્ષમાં રાખજો, અને તમે જ્યારે બીજા કોઈ વ્યક્તિને કહેવા માંગતા હોય ત્યારે આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો કે આ જગતની અંદર તમામ વ્યક્તિઓ અજ્ઞાનથી ફસાયા છે, અને એ અજ્ઞાન સામાજિક કે ધાર્મિક નથી, પણ સનાતન સત્ય નથી જાણતા તે અજ્ઞાન છે. અને એ અજ્ઞાનને કારણે રાગદ્વેષ થાય છે, રાગદ્વેષથી ક્રોધમાન માયાલોભ થાય છે, એ ક્રોધમાન માયાલોભથી આઠ પ્રકારના કર્મ બંધાય છે, અને એ જ પ્રકાર આઠ પ્રકારના કર્મોથી જન્મમરણના ચક્કર ચાલુ રહે છે. માટે સેન્ટર પોઈન્ટ આપણા બધા માટે અજ્ઞાન નાશ કરવો તે છે. સામાજિક અને ધાર્મિક વ્યવહાર સારો કરવો કે ખરાબ કરવો એ ઇમ્પોર્ટન્ટ નથી. એ લૌકિક દ્રષ્ટિએ ભલે ઇમ્પોર્ટન્ટ હોઈ શકે, આધ્યાત્મિક દ્રષ્ટિએ તો દ્રષ્ટિમાં સનાતન સત્ય હોવું જોઈએ. અને આ સનાતન સત્ય એટલે કુદરત, કુદરતનો કાનૂન અને કુદરતી રચના. એનીવે આવો આપણે સૌ આધ્યાત્મિક વિજ્ઞાનને ઓર ગહેરાઈથી પ્રશ્નોત્તરીના રૂપે સમજવા પ્રયત્ન કરીએ, અને આપણા જીવનની અંદર ઉત્પન્ન થયેલા જે કંઈ પણ પઝલ મૂંઝવણો ક્વેરીઝ ક્વેશ્ચનનું સમાધાન મેળવીએ, અને આપણે પણ આપણા જીવનને મુક્તિના માર્ગે યથાર્થ રીતે આગળ વધારી શકીએ એ જ મારી આપ સર્વને શુભકામના છે. જય સચ્ચિદાનંદ. અને ખાસ કરીને વૃષ્ટિને પણ ખાસ ધન્યવાદ આપું છું કે એને પદ ખૂબ સુંદર ગાયું છે એટલે ધન્યવાદ. અને એને એનું પદ છે ને ફેરથી પાછા આપણે ઇન્ટરવલ પાડીએ ત્યારે રિપીટ કરાવજો એને. હા ભલે. હા જય સચ્ચિદાનંદ. યસ હવે એને પ્રશ્ન પૂછો. હા બિંદેશ શાહ. હા સ્વામીજી. સ્વામીજી જય સચ્ચિદાનંદ. જય સ્વામીજી. આપના ચરણમાં કોટી કોટી વંદન સ્વામીજી. સ્વામીજી આપની કૃપાથી વિઝન ખૂબ જ ક્લિયર થયું છે, અને આપની આવી જ કૃપા અમારા પર. એક મિનિટ, આપ ક્યાંથી બોલો છો પ્રભુ? સ્વામીજી હું મુંબઈથી બોલું છું, મુંબઈથી કાંદીવલી. મુંબઈ આપ ફર્સ્ટ ટાઈમ જોડાયા? ના ના સ્વામીજી, ત્રણ ચાર વર્ષ જોડાયો છું હું. આપણે એકવાર વાત થઈ છે સ્વામીજી. પ્રશ્ન ફર્સ્ટ ટાઈમ પૂછો છો એવું છે? ના સેકન્ડ ટાઈમ. સેકન્ડ ટાઈમ સ્વામીજી. ઓકે નો પ્રોબ્લેમ, ઇઝ ઓકે, કેરી ઓન કેરી ઓન. હા સ્વામીજી, પણ સ્વામીજી અમે જે આ હમણાં વૃષ્ટિએ ગાયું ને, અમે કેવા પુણ્યશાળી સ્વામીજી, એ અમને ખૂબ જ સારું પડે કે આપના સાક્ષાત દર્શન થાય છે ને આપની વાણી અમારા કાને પડે છે ને સ્વામીજી,
બધું અંદર નું ખુલ્લું થતું જાય છે સ્વામીજી એકદમ. તો બહુ જ પુણ્ય હશે અમારા સ્વામીજી કે આપના દર્શન થઈને આપની સાથે સાક્ષાત આમ ફેસ ટુ ફેસ વાત થાય છે ને સ્વામીજી, તો બહુ હર્ષોલ્લાસ આવી ગયો છે એમ. અને આવી કૃપા અમારા બધા પર વરસતી રહે. આ સ્વામીજી આપ સાયન્ટિસ્ટ ક્રિએટ કરી રહ્યા છો, ભવિષ્ય નો ક્લિયર બધાને તૈયાર કરી રહ્યા છો સ્વામીજી, તો બહુ બધાને એનાથી લાભ થશે. તો બહુ જ ખૂબ ખૂબ આભાર સ્વામીજી આપનો, આપના ચરણમાં કોટી કોટી વંદન સ્વામીજી. અને આપના બધા જે મૌલિક વિચારો છે ને સ્વામીજી, એકદમ હૃદયસ્થ થઈ ગયા છે. મોક્ષ માર્ગ ને લાયક અને સહાયક સંજોગો સ્વામીજી, જે આપનું જે આપના થકી જે સાંભળવા મળ્યું અમને, એકદમ હૃદયસ્થ કોતરાઈ ગયું છે સ્વામીજી. જય પ્રભુ, જય પ્રભુ. અને આપે જે કીધું ને સ્વામીજી કે ઓપનર, અમે ઓપનર છીએ સ્વામીજી, આપની કરુણા છે, આપ કહો છો ઓપનર છીએ, પણ એનાથી એટલું બધું અંદર કે આપણામાં છે જ, અમારામાં એમ, તમે ઓપનર છો અમારામાં છે જ, કોન્ફિડન્સ આવી ગયો સ્વામીજી એનાથી. જય પ્રભુ, જય પ્રભુ. એ એ એ એ એ સેન્ટેન્સ પણ બહુ હૃદયસ્થ થઈ ગયું સ્વામીજી મને. તો આપની અપાર કરુણા છે સ્વામીજી અમારા પર. અચ્છા સ્વામીજી એક સવાલ હવે છે. હા બિંદેશભાઈ. હા સ્વામીજી. યા પ્લીઝ પ્લીઝ કેરી. ના ના સ્વામીજી આપ બે મિનિટ વાત કરું તમને. બિંદેશભાઈ આજ આજ વિજ્ઞાન એ તીર્થંકર ભગવંતોએ જાતે જે અનુભવ્યું છે એ કેવળ જ્ઞાનીઓએ જે અનુભવ્યું છે દર્શન રૂપે તે કહું છું. રામકૃષ્ણ મહાવીર જે જે લોકો મોક્ષે ગયા એને જે દર્શન રૂપે અનુભવ્યું છે તે હું કહું છું. હું ચોપડીની વાત નથી કરતો. ના ના સ્વામીજી, આપનો અનુભવ જ શેર કરો છો આપ સ્વામીજી, મને ખબર છે સ્વામીજી. અને મને એમ થાય છે કે તમારા બધામાં, તમારા આપના બધામાં એ શક્તિઓ પડી છે એને હું ખુલ્લી કરવા આવ્યો છું. બસ હું આપવા નથી આવ્યો, ખુલ્લી કરવા આવ્યો. સ્વામીજી જે ઓપનર શબ્દ તમે કહો છો ને સ્વામીજી, એ એટલું આપની કરુણા છે સ્વામીજી કે એ અમને એટલું કોન્ફિડન્સ આપે છે એમ, કે જે તમારી અંદર તત્વ પડેલું છે, અમારી અંદર તત્વ પડેલું છે, એ તમે અમને એકદમ વિઝનમાં ક્લિયર કરાવો છો સ્વામીજી. જી એ બહુ આપની કરુણા છે સ્વામીજી, બહુ જ કરુણા છે. આપનો પ્રશ્ન શું છે? પ્રશ્ન સ્વામીજી મારે એ જાણું હતું કે આપણે એમ કહીએ છીએ ને સ્વામીજી, તમે તમારાથી અમને એટલું ક્લિયર થયું કે પૂર્ણ દર્શન થઈ જાય પછી છેલ્લા અવતારનો પ્રતિષ્ઠિત આત્મા હોતો નથી સ્વામીજી, રાઈટ? હા, તો પછી એ જન્મમાં સ્વામીજી જે સુખનો અનુભવ કોણ કરે સ્વામીજી? પછી ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા. અચ્છા, ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા અનુભવ કરે. બરાબર છે, બરાબર છે સ્વામીજી. પ્રત્યેક અવતારે જો સાંભળો, પ્રત્યેક અવતારે સુખ અને અનુભવ ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા જ કરે છે. ખાલી ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા ફરી જાય છે એટલે નવા કર્મો બંધાય છે. એમને ચાર્જ છે નહીં એટલે બંધાતા નથી, પણ ડિસ્ચાર્જ તો અનુભવ કરે જ ને, કારણ કે એને ચાર્જ કર્યું છે. બરાબર છે, બરાબર છે. અચ્છા સ્વામીજી, તો પછી સ્વામીજી આપણે એમ કહીએ ને કે મોક્ષ, તો પછી મોક્ષ કોનો થાય છે સ્વામીજી? હા, મોક્ષ આત્માનો થાય છે, કારણ કે કુદરતનો કાનૂન એવું છે કે જ્યાં સુધી કર્મ છે ત્યાં સુધી જન્મ મરણ લેવા પડે, અને આત્માને ફરજિયાત એની સાથે જવું પડે છે. કોઝલ બોડી. આ જગતમાં બે પ્રકારના બોડી છે, એક ફિઝિકલ બોડી અને કોઝલ બોડી. કોઝલ બોડીને કારણ શરીર કહેવાય છે, ફિઝિકલ બોડીને ઇફેક્ટ શરીર કહેવાય છે, અને ત્રીજો આત્મા છે. એટલે આત્માને તો કોઝલ બોડી જ્યાં જાય ત્યાં જવું પડે છે, નરક ગતિ હોય, દેવ ગતિ હોય, પશુઓની હોય કે મનુષ્ય ભાવ હોય, એને ફરજિયાત જવું પડે છે, એની પાસે ઓપ્શન નથી. જૂના ભોગવી લેવાના, કારણ કે તો કુદરતી રત્ન છે. નવા બંધાય નહીં તો પછી આત્મા ક્યાં જાય? મોક્ષે જાય. બરાબર, બરાબર છે સ્વામીજી. ધન્યવાદ, ધન્યવાદ સ્વામીજી, બહુ સરસ. કર્મ બંધાય છેલ્લા અવતારમાં, કર્મ બાંધનારો જ નથી. બરાબર છે, બરાબર. છેલ્લો અવતાર નો મતલબ કર્મ બાંધનારો ના હોય તો જ છેલ્લો અવતાર કહેવાય. બરાબર છે, બરાબર છે સ્વામીજી, બહુ સરસ. છેલ્લા અવતારમાં પુરુષાર્થ ના હોય, ઉપયોગ ના હોય, કશું જ ના હોય. આત્મા એના સ્વભાવમાં, પ્રકૃતિ રચનાના સ્વભાવમાં, અને બંને એના સ્વભાવમાં છે. દેહ નો અંત આવે, આત્મા મોક્ષે જાય. પ્રતિષ્ઠિત આત્મા તો છે જ નહીં. છે જ નહીં, છે જ નહીં.
બરાબર બરાબર સામે એટલે ખાલી ટાઈમ નો જ પ્રશ્ન છે હવે પુરસાર્થ નો પ્રશ્ન નથી ટાઈમ નો પ્રશ્ન છે બરાબર છે બરાબર છે સ્વામીજી આપની કૃપા સ્વામી અને મારી તમને એક રિક્વેસ્ટ છે મારી તમને એક રિક્વેસ્ટ છે કે તમારી પાસે જેટલા પણ વોટ્સએપના ગ્રુપ હોય કે બીજા કોઈ પણ મીડિયાઝ હોય આપણા ઇલેક્ટ્રોનિક્સ મીડિયા એ બધામાં લોકોને સત્સંગ શેર કરતા જાઓ હા કરું છું સ્વામીજી આપનો એક મે સત્સંગ સાંભળો ને એમાં તમે એક ભાઈએ પૂછ્યું કે આપણે કોન્ટ્રીબ્યુશન કરવું છે તો તમે કીધું કે જ્યાં પણ તમે શેર કરી શકતો અને શેર કરો હું તો તરત શેર કરું છું સ્વામીજી અને તમે તમે એટલું એક સરસ કીધું હા તમે સ્વામીજી એટલું સરસ એક વાત કરી કે આપણે શેર કરો એમ શેર કરતા રહેશો જેને સાંભળવું છે એ સાંભળશે નહીં સાંભળવું હોય નહીં સાંભળે અને તમે પણ એમ જ કરો છો ત્યારે તમે એમ કીધું તમે પણ એમ જ કરો છો ને ધન્યભાગી થઈ ગયા બળભાગી થઈ ગયા સ્વામીજી રૂબરૂ મળશે ત્યારે તો અમે લોકો ફેબ્રુઆરીમાં કે જાન્યુઆરીના એન્ડમાં મને ખબર નથી કદાચ બોમ્બે આવવાનું વિચારી હતી કારણ કે બોમ્બે પુના અને પછી સાઉથ ઇન્ડિયામાં જવાનો વિચાર છે પછી હૈદરાબાદ ને સિકંદરાબાદ બધે એટલે કદાચ હજુ ડિસાઈડ નથી થયું પણ આ તો એપ્રોક્સિમેટ કહું છું હા તો અમારે એટલે આવું તારે એ વખતે મળવાનું થશે ચોક્કસ ચોક્કસ અમારું બહુ જબરદસ્ત પુણ્ય છે સ્વામીજી કે આપના મુખારવિંદનો દર્શન થયા અને આપની વાણી મારા કાનમાં પડે છે ને સ્વામીજી બહુ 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 મને એવું થતું હતું સ્વામીજી કે દાદા ભગવાન નહીં મળ્યા તો પુણ્યશાળી નથી અમે એમ પણ આ કોરોના કાળમાં અમારા પુણ્ય જાગૃત થઈ ગયા સ્વામીજી જય સચિદાનંદ સ્વામીજી દંડવત પ્રણામ હવે મારો પ્રશ્ન જ્ઞાન અને દર્શન સંબંધી છે એટલે આમાં અજ્ઞાન એક અજ્ઞાન દર્શન સંબંધનું હોય અને એક અજ્ઞાન જ્ઞાન સંબંધીનું છે બરાબર એટલે આ જે જ્ઞાન સંબંધીનું અજ્ઞાન છે એ તો દર્શન સંબંધીનું પૂરું થાય તો જ એ ખુલ્લું થાય ને હા એટલે સમજાવું તમને સાદી ભાષામાં જ્ઞાનનું દર્શન એટલે હું કોણ છું તે નથી જાણતા તે જ્ઞાનનું અજ્ઞાન છે ખ્યાલ આવ્યો બરાબર અને આ જગત કયા આધારે ચાલે છે ને જાણતા એ દર્શન નું અજ્ઞાન છે બરાબર છે હવે એક અજ્ઞાન આપણે જાણી લીધું કે હું શુદ્ધાત્મા છું હું મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધાત્મા છું આ એક અજ્ઞાન દ્રષ્ટિમાંથી ગયું અનુભવ કરવાનો બાકી રહ્યો અનુભવ ક્યારે થશે જ્યારે દર્શન સંપૂર્ણ સમજાઈ જશે 360 ડિગ્રી જેને આપણે કેવળ દર્શન કહીએ છીએ એ થઈ જશે એટલે અજ્ઞાન ગયું એ જ કેવળ જ્ઞાન નું બીજ બરાબર અને પછી કેવળ જ્ઞાન નું દર્શન ફળ એ કુદરતી રચના બરાબર એટલે જ્ઞાન નું અજ્ઞાન તો એની મેળે કરી જાય એવું થયું ને તો જ્ઞાન સંબંધી જ્ઞાન એટલે પોતે હવે એક સ્વામીજી એક બીજો પ્રશ્ન મને થાય કે આ એક જૈનિઝમ માં એક શબ્દ આવે શૈલીકરણ ક્રિયા મને શબ્દ કદાચ બોલતા નહીં ફાવે જયારે મોક્ષે જીવ જાતો હોય ત્યારે જે શૈલીકરણ ની વચ્ચે વાત કરી હા બોલો રમેશભાઈ એક વચ્ચે વાત કરી દઉં આ તો સંદર્ભમાં ના વાત છે કારણ કે મેં પ્રાઇવેટલી કરી હતી જાહેરમાં નથી કે રેકોર્ડિંગ થાય એટલા માટે એક ભાઈએ મને પ્રશ્ન પૂછેલો કે સ્વામીજી આપણને જ્ઞાન ખબર પડી ગઈ કે હું શુદ્ધાત્મા છું પછી એ જ્ઞાન માટે આપણે કોઈ પુરસાદ કરવાનો નહીં લક્ષમાં રાખવાનું ગમે તે મન વચન કાયના હું શુદ્ધાત્મા છું હું મન વચન કાયા નથી એને ચલાવનારો નથી એને ભોગવનાર નથી આ લક્ષમાં રાખવાનું અને મન વચન કાયાની અવસ્થા માત્ર ને કુદરતી રચના જોવાની બધા જ એંગલથી જેથી કરતા પણ હું માલિકી પણ હું ના રહે રાગદ્વેષ ના થાય એક મિનિટ તો એવો પ્રશ્ન પૂછ્યો તો હું શુદ્ધાત્મા છું એ ખાલી રક્ષમાં રાખવાથી
મને છેલ્લે શુદ્ધાત્મા નો અનુભવ થઈ જશે? ત્યારે મેં એમને શું જવાબ આપ્યો તમને સમજાવું છું. બરાબર, મેં કીધું પહેણી ને આપણે લગ્ન કરીએ ને ત્યારે પતિ પત્ની નું ટાઈટલ મળે છે, અનુભવ તો આખી જિંદગી કરવાનો હોય છે. એટલે આ ડિફરન્સ છે, ટાઇટલ અને અનુભવ જુદી વસ્તુ છે. અનુભવ એ પ્રક્રિયા છે. ટાઇટલ તો મળી ગયું આપણને, કે અનુભવ જવાય, પણ એ ટાઇટલ મળ્યા પછી અનુભવ તો બાકી રહ્યો ને. હા હા, જે કરવાનું છે એ છૂટી જાય છે, એવો જે જે પુરુષાર્થ કરવાનો તો એ પ્રમાત્મા જતું રહે છે. હવે સૈનિકરણ નું એક સમજાવો. છેલ્લી ઘડીએ નિર્વાણ થાય ત્યારે શૈલેષીકરણ ક્રિયા એ કુદરતી રચનામાં છે, આપણે કઈ જાણવાની જરૂર નથી. બરાબર, એ પરિણામ ના ભાગમાં આવે છે, પુરુષાર્થ ના ભાગમાં નથી આવતું. હા ભાઈ, એટલે એક આ મને નતું સમજાતું એટલે શબ્દ રૂપે સમજી લીધું. બરાબર, જય સચિદાન. બસ બસ બસ, ક્રિએટર એટલે આપણે એમ કહીએ કે આ જે છ તત્વો છે એનું સંમેલન થાય છે, એ ક્રિએશન માં આવે છે. છ તત્વો નું સંમેલન કુદરતી કાનૂન થી જે થાય છે એ ક્રિએશન માં આવે છે એમ કહી શકાય. અને પછી ઓપરેટર એટલે આ જે આપણને પછી એનું રિઝલ્ટ મળતું હોય છે, અનનેચરલ નેચર ની અત્યારના વાત થઈ રહી છે આપણી. હા, તો એ જે છે, હા તો એ જે ઓપરેશન જે થાય છે એ સંયોગિક પુરાવાથી થતું હોય છે. ઓપરેશન એટલે ઓપરેશન જે થતું હોય છે તે સંયોગિક પુરાવાથી, વૈજ્ઞાનિક સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ. અને ડિસ્ટ્રોય એટલે એમ કહી શકાય કે જે આપણને ઇફેક્ટમાં આવીને જે અવસ્થા પૂરી થઈ જાય છે પછી જે પરમાણુઓ જે છે એ પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. એટલે આમ એને આપણે ડિસ્ટ્રોય કહેવાય ને આમ પોતાના મૂળ સ્વરૂપમાં એ આવી જાય છે એમ કહી શકાય ને સ્વામીજી. યસ, હા, ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોય એ તેને શું કહેવાય, અવસ્થાની ઉત્પત્તિ, અવસ્થાનો ટાઈમ પીરિયડ અને અવસ્થાનો એન્ડ, અને ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોય કહેવાય. આ એક અવસ્થાની વાત થઈ. વ્યક્તિની વાત કરીએ તો જન્મ, જીવન ને મૃત્યુ આ તેને કુદરતના હાથમાં છે, કુદરતના હાથમાં સંમિત રીતે કેવો. પછી આ નેચરલ નેચર, આ તો અનનેચરલ નેચર ની વાત થઈ. નેચરલ નેચર માં સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, આ ભરતીઓ, આ બધું કુદરતી રચના છે. કુદરતી રચના એટલા માટે વાપર્યો કારણ કે છ તત્વ ની ભેગી થયેલી અવસ્થા છે. ભેગી છ તત્વ સિવાય દુનિયામાં કોઈ આત્મ તત્વ નથી. નથી, નથી. હા, બરાબર છે. અને જે ચાલે છે, તંત્ર ચાલે છે એ કુદરતી કાનૂન પ્રમાણે ચાલે છે. હા હા હા, બરાબર બરાબર. છ તત્વ જે અવસ્થા ઉભી કરે છે એ કુદરતી કાનૂન પ્રમાણે કરે છે, કોઈ પોતાની મરજીથી કરતું નથી. મરજીથી નથી કરતું, હા, કુદરતી કાનૂન ને કારણે બધું થાય છે. બરાબર સ્વામીજી. એ કુદરતી કાનૂન ની અંદર જે નેચરલ નેચર છે એ ઓટો મોડ છે, અને કોઝ ઇફેક્ટ જે મનુષ્યના જીવનમાં આવે છે એ અનનેચરલ નેચર છે, કોઝ ઉપર આધાર છે. હા હા, બરાબર સ્વામીજી. એટલું નેચરલ નેચર એટલે ઓટો મોડ છે, આપણું ઓટો મોડ કહેવાય, પણ કોઝ ને આધારે ઓટો મોડ. બરાબર. ને નેચરલ નેચર છે, કોઝ ને આધારે નથી, બટ નેચર છે, કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. બરાબર. યસ. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. ફાલ્ગુની બેન, તમારું ઓકે થઈ ગયું? હા, ટ્રાય કરે. સચિદાનંદ સ્વામીજી, કોટી કોટી વંદન. બરાબર. અને ચાર્જ ભાવ છે તે આપણને કેવી રીતના ચાર્જ થાય છે એનો દાખલો આપીને થોડું ડિટેલમાં મને સમજાવશો સ્વામીજી?
ચાર્જ ભાવ એટલે શું કહેવાય કે જે આ ભાવ સાથે સંકળાયેલા નથી તે બરાબર. દાખલા તરીકે તમે પોતે માનો કે 10 ચોપડી ભણ્યા છો પછી ઉઠી ગયા. અત્યારે તમારી ઉંમર 50-55-60 વર્ષની છે. હવે તમને એમ લાગે કે હું ભણ્યો હોઉં, ગ્રેજ્યુએટ થયો હોત, કે હું આમ ડિગ્રી હોત મારી પાસે, તો આમ થાત આમ થાત આમ થાત. બરાબર છે, બરાબર સ્વામીજી. હવે આજે જે ભાવ કરો છો એ ચાર્જ ભાવ કહેવાય, કેમ કે આ ભાવ સાથે લેવા દેવા નથી. નથી, બરાબર બરાબર સ્વામી. ચાલી ગયું મારી વાત? હા બરાબર સ્વામી. હવે ધારો કે તમે જન્મ્યા ગામડામાં, બરાબર. ગામડામાં જન્મ્યા પછી તમને વિકાસ થયો, ભૌતિક વિકાસ થતા બહુ વાર લાગી, એટલે 40-50 વર્ષ તમને સમજાયું કે એના કરતા હું શહેરમાં જન્મ્યો હોત તો ઘણો આગળ નીકળી ગયો હોત. બરાબર. ચાર્જ ભાવ છે એ આ ભાવમાં કઈ થવાનું નથી હવે. એવી ઘણી બધી વસ્તુઓ છે. હા બરાબર સ્વામી. આપણને બે છોકરા હોય ને આપણને લાગે કે બે છોકરાનો સંતોષ થઈ ગયો હોય, પછી મોટા થયા હોય અને પછી એક છોકરો અપંગ થઈ ગયો હોય અને એક છોકરો ભાગી ગયો હોય, તો આપણને થાય કે 4-5 હોય તો સારું અથવા તો ના હોય તો સારું. પણ એ નેક્સ્ટ બર્થનો પ્રશ્ન. હા બરાબર છે. આ અવતારમાં હવે કઈ થવાનું નથી. એટલે જે વસ્તુ તમે સંજોગોમાં ભોગવીને એનાલિસિસ કરીને પછી ભાવ કરો છો એનું ફળ નેક્સ્ટ બર્થમાં મળે છે. એ ચાર્જ ભાવ ને આજે જે ભોગવો છો, અથવા તમને એમ થયું 25 વર્ષની ઉંમરે કે મારે લગ્ન કરવા છે, તો એ ડિસ્ચાર્જ ભાવ, કારણ કે એ આ ભાવનો પ્રશ્ન છે. મારે ડોક્ટર થવું છે, આ ભાવનો ભાવ છે. 30 વર્ષ નક્કી કરું મારે મકાન લેવું છે, આ ભાવનો ભાવ છે. મારે ડાયમંડ નો ધંધો કરવો છે, તો કે આ ભાવનો ભાવ છે. કારણ કે આ ભાવના સંદર્ભમાં તમે વિચારશો, નેક્સ્ટ બર્થ માટે વિચારતા નથી, માટે ડિસ્ચાર્જ છે. હા બરાબર સ્વામી. તમે તમે તમારા ગામમાં રહેતા હોય, તમને એમ થાય કે આ 5 વર્ષથી આપણે આપણા વતનમાં ગયા નથી, મારે વતનમાં જવું છે, એવો ભાવ થયો, તો એ ડિસ્ચાર્જ ભાવ છે. કારણ કે આ ભાવ સાથે લેવા દેવા છે. આ ભાવ સાથે, બરાબર સ્વામીજી. હા સ્વામીજી, તો પછી એવું થાય ને કે આપણે કુદરતી રચના નહોતા જોતા ત્યાં સુધી તો કેટલા બીજ નાખ્યા હશે ને સ્વામીજી, ત્યાં સુધી આપણે હું શુદ્ધાત્મા છું ને જે કઈ દ્રશ્ય છે એ કુદરતી રચના છે, એવું જ્યાં સુધી આપણે દ્રષ્ટિમાં નહોતા રાખતા ત્યાં સુધીમાં તો આપણે કેટલા બધા જન્મના ભાવ કરી નાખ્યા છે એવું મને લાગે છે. આપણે એમાં ટેન્શન કરવાની જરૂર નથી, જાગ્યા ત્યારથી સવારે. હા બરાબર, એ તો બરાબર. તમે કયો છો કે આપણે અત્યારે વર્તમાનમાં રહેવાનું છે અને જ્ઞાન દર્શનમાં રહેવાનું છે, જે ગયું તે ગયું. તારે આજે આજે કઈ તારીખ થઈ? આજે આજે 17 તારીખ સ્વામીજી. હા, આજે 17મી જાન્યુઆરી 2021 થઈ. હા, એટલે આપણે 16 જાન્યુઆરી 2021 અને તેના પહેલાના સમય માટે મરી ગયા છે. હા કે ના? હા મરી ગયા છે. બરાબર. પેટી પાછો આવવાનો છે? નથી આવવાનું, નથી આવવાનું. તો પછી એના માટે વિચારવાની ક્યાં જરૂર છે? મરી ગયા છે ને, જીવતું કામ કરો છો? નથી જરૂર. બરાબર છે. આપણે આજે જીવતા જ એના માટે વિચારો. હા હા, અત્યારે આપણને એલા ભાગમાં તો મરી ગયા છે. વાસે કલાસ થઈ ગયો, આયુષ્ય કર્મે કલાસ થઈ ગયો, ભોગવટો કલાસ થઈ ગયો. હવે એના માટે વિચારવાનો કોઈ મીનિંગ નથી. નથી નથી સ્વામીજી. બરાબર છે. હા સ્વામીજી, કોટી કોટી વંદન સ્વામીજી. જાગૃતતા રહે સતત, એના માટે આશીર્વાદ આપો. જય સચિદાનંદ. હા મને વાત થઈ સ્વામીજી મારે. હા જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. કુદરતી રચના કોઈ પણ સંજોગોમાં આખા પેકેજ સ્વરૂપે જોઈએ, પણ એ થોડી કોઈ પણ સંજોગમાં થોડા ટાઈમ પછી જોવાય છે. પહેલા એનું અંદર અસર થઈ જાય છે, સારી કે ખરાબ. તો એને વર્તમાનતા ના કહેવાય? અને વર્તમાનતા કોને કહેવાય? તો એક્ઝામ્પલ આપો. દાખલા તરીકે ડ્રાઈવ કરતા હોય ને કઈક કે એટલે ગભરાઈ જઈએ અને તરત બોલીએ આપણે કે મને ડર લાગે છે તું આવું કરે છે તો. અને પછી જોવાય કુદરતી રત્ના કે આ તો પેકેજ છે એમ. એનું આવું બોલવું અને મારું આવું કરવું બંને વસ્તુ પેકેજ છે એવું જોવા જાણવા અને અનુભવમાં આવે, પછી એની અસરે ના રહે કોઈ. પણ એ ક્ષણ ચૂકી ગયા કહેવાય ને, એ વર્તમાનતા ના કહેવાય ને.
એ બુદ્ધિ થી જ્ઞાતા દ્રષ્ટા પણ એવું રહ્યું કહેવાય ને. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. એ છતાંય પણ આપણી જાગૃતિ થોડા મિનિટ પછી સેકન્ડ પછી કામ લાગ્યું. દુનિયા પાસે, તમારી પાસે જે જાગૃતિ છે એ દુનિયા પાસે નથી. પણ આવું દરેક વખતે આવું જ થાય છે. એટલે ધીમે ધીમે આપણું જે વિઝન છે દ્રષ્ટિ આપણે જ્ઞાન દર્શનનું એ ધીમે ધીમે ડેવલપ કરવાની છે. તમને ઓપોર્ચ્યુનિટી મળી છે ડોક્ટર સાહેબ, અલકાબેન તમને આ ઓપોર્ચ્યુનિટી મળી છે તમારા દર્શન ને જ્ઞાન ને ડેવલપ કરવાની. એમાં જ્ઞાનના ભાગમાં તમારે ઊંડા ઉતરવાનું નથી, નિશ્ચય જ કરવાનું છે. પણ દર્શનના ભાગને બ્રોડ કરવાનું, ડેવલપ કરવાનું તમને આ ઓપોર્ચ્યુનિટી કુદરતી મળી છે. અને એની અંદર કોઈ જગ્યાએ તમારે કોઈ ક્રિયાકાંડ કરવાનું નથી, નથી કશું છોડવાનું, નથી કઈ બદલવાનું, નથી કઈ સુધારવાનું, નથી કોઈ રિચ્યુઅલ્સ. ખાલી તમારે વિઝન ને પરફેક્ટ કરવાનું છે. શું કરવાનું છે? વિઝન ને પરફેક્ટ કરવાનું છે. અને મનના લેવલે તો આવું બહુ જ થાય છે કે છોકરાને જલ્દી જોબ મળી જાય એના માટે પ્રાર્થના કરીને બધું કરીએ, પછી થાય કે આ કેટલો બધો રાગ છે એમ. આખું કુદરતી પેકેજ એનું પણ જે રીતે થવાનું હશે એ રીતે થશે વ્યવસ્થિત. તમે ભૂલી ગયા ને કે અલકાબેન નો દીકરો છે તો અલકાબેન ને થાય ને, તમે શુદ્ધાત્મા છો, તમે જો અલકાબેન છો. એ થોડા ટાઈમ પછી થાય છે, પહેલા એક વખત અલકાબેન અલકાબેન એ પ્રકૃતિ છે ને, પ્રકૃતિ સાથે પ્રકૃતિ ને રાગ હોવો બે કુદરતી રચના છે. અને હું અલકાબેન થી મુક્ત એવો શુદ્ધાત્મા છું તો શું વાંધો છે? પણ એટ એ ટાઈમ કુદરતી પેકેજ જે જોવાનું એવું જોઈએ. સારું કહેવાય, સારું કહેવાય. અચ્છા, એ થોડો ટાઈમ પછી આવે, ચોક્કસ આવે છે, કશો વાંધો નહીં. પણ પ્રેક્ટિસ ચાલુ રાખજો, પ્રેક્ટિસ ચાલુ રાખજો. ધીમે ધીમે આ દ્રષ્ટિ છે ને તમારી દર્શનની, કેવળ દર્શનની દ્રષ્ટિ ધીમે ધીમે સહજ થવા માંડશે. તમારું દર્શન છે ને એકદમ સહજ થવા માંડશે. આ કુદરતી રચના છે. આ તો આ એટલું મોટું વિઝન, આ એટલું મોટું વિઝન છે કે ઓફકોર્સ એને પ્રેક્ટિસની જરૂર છે. પહેલું તો પરફેક્શનની જરૂર છે, પરફેક્ટલી સમજવાની જરૂર છે, દ્રષ્ટિમાં એને ફિટ કરવાની જરૂર છે, વારંવાર એનો ઉપયોગ કરવાની જરૂર છે. અને આ રીતે ધીમે ધીમે એક્સપિરિયન્સ થી આગળ વધારશે. એમાં કોઈ ચમત્કાર નથી કશું. હા બરાબર. એટલે હંમેશા મારે ઓબ્ઝર્વ થયું કે વર્તમાનતામાં નથી હોતી, હું હંમેશા ભવિષ્યનું વિચારું. પણ સી, તમારી પાસે એક વિઝન તમને પ્રાપ્ત થઈ ગયું છે, ધેટ ઇઝ અ પ્લસ પોઈન્ટ. આ કાળમાં આ દ્રષ્ટિ નથી હોતી, ભલભલા સમર્થ પુરુષો પાસે આ દ્રષ્ટિ નથી, ખાલી પાપ પુણ્યની દ્રષ્ટિ છે. તમારી પાસે આધ્યાત્મ વિજ્ઞાનની દ્રષ્ટિ છે, એ લોકો પાસે પાપ પુણ્યની દ્રષ્ટિ છે, કે જે સામાન્ય વ્યક્તિઓ પાસે પણ છે. આમ કરવાથી પાપ થાય, આમ કરવાથી પુણ્ય થાય, આ દ્રષ્ટિ છે. તમારી પાસે જે દ્રષ્ટિ છે એ કેમ કરીને પાપ પુણ્ય બે થી મુક્ત થવાય, એ દ્રષ્ટિ છે. પાપ પુણ્ય બંને થી મુક્ત થવાય, એ દ્રષ્ટિ. આપણે તો આપણે આપણે મન વચન કાયાથી મુક્ત થવું છે, એટલે પછી બાપુને કઈ આવે? બરાબર. જેના પુરુષાર્થમાં મન વચન કાયા સેન્ટરમાં છે એને પાપ પુણ્ય આવે. હા, આપણે તો મન વચન કાયાથી મુક્ત રહેવું છે. અને કદાચ જો કોઈ પુણ્ય હોય આપણું તો એ પુણ્યથી જોઈએ છે. શું આપણે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો, સંસારને લાયક અને સહાયક સંજોગો એ આપણી ડિમાન્ડ નથી. અને કોઈ પણ વસ્તુ વારે વારે યાદ આવ્યા કરે એ સેન્સિટિવિટી કહેવાય અલકાબેનની. દાખલા તરીકે રીટાબેન મહાત્મા છે, એમનું હમણાં સમાધિ મરણ થયું, તો એ વારે વારે મને રાતના પણ યાદ આવ્યા કરે. અને પછી હું પ્રાર્થના કરી દઉં કે એમના શુદ્ધાત્મા અને મોક્ષ માર્ગને લાયક ને સહાયક સંજોગો મળે એ રીતે એમની ગતિ થાવ એમ, એવું પછી પ્રાર્થના કરી લઉં. પણ ત્યારે આ કુદરતી પેકેજ ની જાગૃતિ કેવી રીતે રાખવાની? પ્રાર્થના કરી તે કુદરતી રચના નો ભાગ જ છે. હા, પણ ત્યારે એ દ્રષ્ટિમાં નથી રહેતું કે આ કુદરતી રચના નો ભાગ છે. અચ્છા, એમાં કઈ બોલવાનું કરવાનું તો છે, પ્રેક્ટિસ ખાલી વિઝન થી કરવાની છે. બરાબર બરાબર બરાબર. એટલે કોઈ પણ વ્યવહારને કુદરતી રત્નના પેકેજ તરીકે એટ એ ટાઈમ જોઈએ એ એનું અલ્ટિમેટ વિઝન કહેવાય એવું? યા, કારણ કે છે જ કુદરતી રત્ના તો પછી નથી જોતા એ તો અજ્ઞાનતા છે.
આપણે કુદરતી રચનાને કુદરતી રચના તરીકે નથી જોતા, એ તો અજ્ઞાન છે. બરાબર. અને ભારત વર્ષની અંદર અને વિશ્વના તમામ ધર્મોની અંદર દુનિયાના તમામ વ્યક્તિઓ આ દુનિયાને કુદરત તરીકે એક્સેપ્ટ કરેલી છે. કુદરત જ કે છે, નેચર. બરાબર છે. હવે આ દુનિયા કુદરતી રચનાથી ચાલે છે એ ખાલી આપણી પાસે જ્ઞાન કે સમજણ નથી. એ ખાલી મેં આપી છે, નવી વસ્તુ નથી આપી, જે છે એ આપી છે. પણ એ નથી જાણતા, એ તો અજ્ઞાન હતું. આપણી પાસે અજ્ઞાન એ નતું કે ભાઈ મને સારો વ્યવહાર કરતા આવડે કે ખરાબ વ્યવહાર કરું છું, એ અજ્ઞાન નતું. મને ધર્મ પાડતા આવડે છે કે નથી પાડતા, એ અજ્ઞાન નતું. એ સામાજિક અને ધાર્મિક વાત હતી. આધ્યાત્મિક વાતમાં આ જગતનું મૂળ અજ્ઞાન કયું છે? તો કે મૂળ અજ્ઞાન આ મન વચન કાયા. મન વચન કાયા શું છે, કોણ ચલાવે છે, એને કોણ ભોગવે છે, આ અજ્ઞાન હતું. હવે મન વચન કાયાનો બનાવનાર કુદરત, ચલાવનાર કુદરત અને ભોગવનાર અવસ્થા આપે છે તે પણ કુદરત આપે છે. પણ આપણે શું માનતા હતા, મન વચન કાયા હું છું, ચલાવો એ હું છું, ભોગવું હું છું. બસ આ તો અજ્ઞાન હતું. અને આ તો રાગ બેસવાનું કારણ હતું. આ મારું ના તારું, મેં કર્યું તે કર્યું. એક સત્સંગમાં તમારું બહુ સરસ વાક્ય સાંભળ્યું, પ્રેમની ડેફિનેશન, કે તમે સામા માણસને અકર્તા જુઓ એ સાથે જ પ્રેમ સ્વરૂપ થઈ જાવ છો. એ બહુ જ ગમી આજે એ ડેફિનેશન. અમદાવાદના કરતા જુઓ તો રાગ બેસે ને, કરતા જુઓ તો આમાં શું થાય, સમજાવું તમને. માનો કે કોઈ વ્યક્તિએ તમને હેલ્પ, જો સમજાવું, માનો કે કોઈ વ્યક્તિએ તમને હેલ્પ કરી તો તમને રાગ થશે, કોઈ વ્યક્તિએ તમને નુકસાન કર્યું તો દ્વેષ થશે. પણ પ્રેમ સ્વરૂપ એટલે શું, અકર્તા જુઓ તો રાગ પણ નહીં અને દ્વેષ નહીં, એ પ્રેમ સ્વરૂપ. હા, એ બહુ જ આમ તરત જ આમ ખુશ થઈ જવે, એ થઈ જવે, આપ્રીન થઈ જવે. અને પ્રેમ સ્વરૂપ ના પ્રેમ સ્વરૂપ જોતા આવડે ને, એ વખતે જે પુરુષાર્થ કરો છો એ પુરુષાર્થ છે અત્યારે. એ તમારી દશા નથી પણ પુરુષાર્થ છે. એ પુરુષાર્થ થી જે કર્મ બંધાય છે એ કર્મ નું ફળ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક છે. કારણ કે સંસાર માટે લાયક અને સહાયક નથી, એના માટે રાગ દ્વેષ જોઈએ. અને આનંદ ખુલ્લો થઈ ગયો. બીજો કોઈ પ્રશ્ન છે? બીજો એક પ્રશ્ન હતો પણ એનું ફોર્મેટ તૈયાર ન થયું બરાબર. ઓકે, તો કઈ તો બીજા નથી આન્સર. હો, જય સચિદાનંદ. છે છે, જો ટાઈમ હોય તો છેલ્લે પૂછવું હોય તો પછી બીજા સેશનમાં પૂછજો. હા, જય સચિદાનંદ. યસ, ગીતાબેન બોલો. કોણ છે? ગીતાબેન. ગીતાબેન પારેખ. ગીતાબેન પારેખ. ના, મારે કોઈ પ્રશ્ન નથી. તમારો હાથ ઊંચો છે, મેં તમને અનમ્યુટ કર્યા, તમે બધું કહી. સોરી સોરી. ઓકે, વિજયભાઈ અનમ્યુટ કરો. વિજયભાઈ પટેલ ગોધરા. હેલો. બધા હાથ ઊંચા કરીને ખોવાઈ ગયા છે સ્વામીજી. કઈ વાત, રિમાઇન્ડ. કોટી કોટી પ્રણામ. ગુજરાતી બોલો છો? હા હા. મારે તત્વ વિશેનો સવાલ હતો કે તત્વની અંદર જે પ્રદેશ વિશે આવે છે એ થોડું સમજાવો ને મને. તત્વની અંદર જે પ્રદેશ આવે છે ને, આપણે કે દ્રવ્ય એક હોય અને પ્રદેશ અનંત હોય, અથવા અનંત દ્રવ્ય હોય એક પ્રદેશ હોય, એ જે પ્રદેશ આવે છે એ પ્રદેશ વિશે થોડું સમજવું હતું. પ્રદેશ એટલે શું કહેવાય? પ્રદેશ નો મતલબ થાય અવસ્થાના પ્રકાશ ને પ્રદેશ કહેવાય. બરાબર. હું દાખલો આપું તો તમને વધારે સમજાશે. બરાબર. તમારી આંખો છે, બરાબર છે. હા હા. એ આંખો
અનેક વસ્તુ જુએ છે અને અનેક વસ્તુ જાણે છે, બરાબર, એ પ્રાદેશિક કહેવાય. શું કહેવાય? આંખો તો એકની એક જ છે, આત્માનો પ્રકાશ ભી એક જ છે, બરાબર, પણ અવસ્થાને જાણો છે, પ્રાદેશિક જ્ઞાન છે, બરાબર. સમજાયું કે નહીં? હા, બરાબર બરાબર. આત્માનો પ્રકાશ છે એક ને આંખે એક, પણ તમે જે અવસ્થાનું જ્ઞાન અલગ અલગ જાણો છો એ બધું પ્રાદેશિક જ્ઞાન છે. પ્રાદેશિક એટલે એ પ્રદેશ ખુલ્લી થઈ તમારા જ્ઞાન દર્શક, તમને એ વસ્તુ દેખાય, સમજાય, એને પ્રદેશો કહેવાય આધ્યાત્મિક ભાષામાં. પણ અન્ય તત્વમાં ધારો કે આપણે જળ તત્વને ભી પ્રદેશ હોય છે એવું આવે છે, સંખ્યાત અસંખ્યાત કે અનંત, તો એ જળ તત્વને પ્રદેશ કઈ રીતે સમજવાના? જળ તત્વમાં પ્રદેશ ના હોય, જળ તત્વની અવસ્થા હોય પ્રદેશ, પ્રકાશ હોય ત્યાં પ્રદેશ હોય, એટલે આત્માને લાગુ પડે. પ્રકાશ હોય તો પ્રદેશ હોય ને, જળ તત્વ થોડું જાણી શકે, અવસ્થા હોય, જળ તત્વની અવસ્થા હોય, પ્રદેશ ના હોય, બરાબર. બસ એ જ જાણો. જય સચિદાન, જય સચિદાન. હેમાબેન અનમ્યુટ કરો. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. મારો ક્વેશ્ચન એક હતો કે તમે બિગિનિંગમાં કહ્યું ને કે મોક્ષ કોનો થાય છે? અહંકારનો થાય છે, બરાબર. આપે કહ્યું કે આત્માનો મોક્ષ થાય છે, પણ દાદા ભગવાને જે સમજાવેલું એ પ્રમાણે કહ્યું કે જે બંધનમાં છે એ મુક્તિ ખોળે છે, અને એઝ આઈ અન્ડરસ્ટેન્ડ, અને કે છે અહંકારનો મોક્ષ થાય છે, તો મને થોડુંક ડિફરન્ટ લાગ્યું. કારણ કે દાદા કહે છે અમે જ્ઞાન આપીએ છીએ ત્યારે કારણ મોક્ષ, અને પછી વટે છેલ્લે અત્યંતિક મોક્ષ. તો આપ સમજાવો સર પ્લીઝ. હા, એટલે એમને જે મોક્ષ શબ્દ વાપર્યો ને, જે કારણ કે અહંકારનો મોક્ષ થાય છે, એટલે એ વિલય શબ્દમાં વાપર્યો. શું શબ્દમાં વાપર્યો? વિલય. હા, અહંકાર વિલય થાય, આપણે જેને કહીએ અજ્ઞાન નો નાશ, એ જ અહંકાર વિલીન થઈ ગયો. આત્મા જ મોક્ષે જાય, અહંકાર તો મોક્ષે જાય નહીં, સમજાય? પણ શરીર છે અને આત્મા છે તો મોક્ષ, મોક્ષ મોક્ષ કોને થયો? તો અહંકાર નું મોક્ષ, મીન્સ અહંકાર નું વિલીન થઈ ગયું, અસ્તિત્વ ખલાસ થઈ ગયું, બરાબર. અને આત્મા જ મોક્ષે જાય, અહંકાર તો મોક્ષે જાય નહીં. તો મોક્ષે જાય, તમે એ તમારી આ છેલ્લી વાત છે, પણ દાદા આ રીતે સમજાવેલું કે જેને બંધન લાગે છે એ મુક્તિ ખોળે છે, એવું સમજાવેલું ને. અને એ એમને શું કીધું? અહંકારનો મોક્ષ એટલે અનુભૂતિના સંદર્ભમાં કીધું કે જે અહંકાર અજ્ઞાનની અનુભૂતિ કરતું હતું, જે અજ્ઞાન જે અહંકાર બંધનની અનુભૂતિ કરતું હતું, એ જ અહંકાર મુક્તિની અનુભૂતિ કરે છે, બરાબર. મોક્ષ એટલે શું સમજાવો? ચલો, મોક્ષ શું? મોક્ષ એટલે શું? પોતાનું જે શાશ્વત જ્ઞાન છે, એ શાશ્વત જ્ઞાન ની અનુભૂતિ, જે ચૈતન્ય સ્વરૂપ છે એ ખુલ્લી થઈ જાય, અને પર પર ભાવ છે અથવા પર સ્વભાવ છે એ સંપૂર્ણ રહે નહીં, તો પછી એ મોક્ષ છે. મોક્ષ એટલે સ્વ સ્વરૂપની જ અનુભૂતિ પરમેનન્ટ કરે, વિધાઉટ વિક્ષેપ. હવે શરીર હોય ત્યાં સુધી પોસિબલ ના થાય, કેવળ જ્ઞાન હોય તોય પાછા ચાર કર્મ બાકી રહે, પણ આઠે આઠ કર્મ ખલાસ થાય પછી મોક્ષે જાય, પછી કોઈ કર્મ જ બાકી રહ્યા નહીં, અને માટે બોડી નહીં, શરીર પણ નહીં પછી. જી, એ બધું ખલાસ થાય છે અને આત્મા સિદ્ધ ક્ષેત્રમાં જાય છે. પણ મોક્ષ નો એક્ઝેક્ટ મીનિંગ શું તમે સમજાવો? કારણ કે દાદા સમજાવતા કે જે બંધનમાં છે એની મુક્તિ ખોળે છે, આત્મા મોક્ષ સ્વરૂપ છે, એને મોક્ષની જરૂર નથી. આ બધા દાદા ભગવાનના કોટેશન છે, આ તો એક મગજમાં પૂર્યા, એટલે હું જસ્ટ પૂછવા, ક્લેરિફિકેશન. ઓકે ઓકે. જો મોક્ષ છે એના બે પ્રકાર છે. પહેલો મોક્ષ છે, પહેલો મોક્ષ છે અજ્ઞાન થી મુક્તિ, ઇનટુ ઇન્વર્ટેડ કોમા બંધન થી મુક્તિ. મન વચન કાયા હોવા છતાંય મન વચન કાયા થી મુક્ત રહેવું એ પહેલો મોક્ષ. કારણ કે જે કઈ ઉપાધિ છે એને છે, ભોગવટો છે એને છે, હિસાબ છે એનો છે, આત્માને તો છે નહીં, બરાબર.
એટલે પહેલું મન વચન કાયાથી મુક્ત રહેવું અને મન વચન કાયા ને બંધન છે માટે બંધન થી મુક્ત રહેવું એ પહેલો મોક્ષ. એ કારણ મોક્ષ કહેતા હતા. દેહાદ્યાસ છૂટવો તે અને પેલો આત્યંતિક મોક્ષ છે એ આઠે પ્રકારના કર્મો ખલાસ થાય એટલે છેલ્લો છેલ્લો મોક્ષ. પછી શરીર પણ ના રહે એ છેલ્લો મોક્ષ. તમે એ વાત બરાબર કે આત્મા સિદ્ધ ક્ષેત્ર મોક્ષ થઈ જાય છે અને અહંકાર મુક્ત થાય છે પોતાની અજ્ઞાન અવસ્થાઓથી. પણ દાદા ભગવાન આ પ્રમાણે નતું તો મેં કીધું કેમ ડિફરન્સ લાગે છે અને કંઈક સમજવામાં મારા મિસ્ટેક થઈ હોય તો. જી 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 ઓકે. જય સચ્ચિદાન. જય સચ્ચિદાન. રીતિ તો મુજે લગા કે સંસાર ભ્રાંત માન્યતા સે ખડા હુઆ હૈ. जब आज उसको पूरा एनालिसिस किया सिक्स एलिमेंट से तो फिर लगा कि संसार भ्रांत मान्यता से ही खड़ा हुआ है. इसके बारे में थोड़ा सा एक्सप्लेन आप और करेंगे. संसार भ्रांत मान्यता से खड़ा है इसका मतलब यही है जो हम है नहीं है वो हम है ऐसा मानते हैं. जो हमारा है उसको हमारा मानते हैं. जिसको हम चलाते नहीं मन वचन का वो हम चलाते मानते हैं. जो मन वचन का या भुगतान करता है वो हम भुगतान करते हैं वो मानते हैं. बस यही तो भ्रांत मान्यता है. जबकि सारे तत्व इसमें काम कर रहे हैं. इस ब्रह्मांड में आत्मा के अलावा आपका कुछ नहीं है. फिर भी मेरा मेरा मानना और मैं करता हूँ. कोई कहता है मैं सोता हूँ मैं बोलता हूँ मैं क्रिया करता हूँ. कुदरत क्या कहती है मैं श्वास नहीं लूंगा तो आप क्रिया करोगे. मैं पानी नहीं लूंगा तो क्रिया करोगे. तो आखिर बिना कुदरत के साथ आप क्या कर सकते हो. कुछ नहीं कर सकते. तो अहंकार क्यों करते हो. यही तो भ्रांति है. जो कुदरत आपको यही भ्रांति है. जो कुदरत आपको संजोग देती है उसी प्रकार से आपको करना पड़ता है. फिर आप मानते हैं कि मैंने किया. यही तो अज्ञानता है. यही तो भ्रांति है. और कुदरत आपको क्यों करवाती है. क्योंकि आपके कर्मों का फल है. फल है तो फल में सब कुछ कुदरत करवाती है. फिर भी मानते हैं आप मैंने किया. यही तकलीफ है. कोई गाली दिया तो सामने वाले ने दिया. वो भी एक ज्ञान है. अच्छा किया तो भी सामने वाला ने. बुरा किया तो भी सामने. मैंने किया तो भी अच्छा बुरा किया. यही तो भ्रांति है. और भ्रांति से ही तो राजद्वेष होता है. और इसीलिए मैंने आपको आप सबको सिंपल बताया कि मेरा मन वचन काया है दूसरे का मन वचन काया है. यह पांच ज्ञानेन्द्रियों से अनुभव में आती पूरी सृष्टि का संचालक यानी क्रिएटर ऑपरेटर तीनों कुदरत है. जी इसमें और कोई नई भ्रांति की जरूरत नहीं है. नहीं है स्वामी जी. ये तो कहीं से भी समझ में नहीं आया था. शास्त्र भी इतने पढ़े हैं. शास्त्रों में भी ये लिखा है कि जगत मिथ्या है. पर वो कैसे मिथ्या है ये नहीं खोला गया था. जी ये तो आपने आपने जब इस दृष्टिकोण से समझाया तब मालूम चला कि जगत को मिथ्या क्यों कहा गया है. जी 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 बहुत अच्छा है स्वामी जी. आपका बहुत बहुत धन्यवाद. जय सच्चिदानंद स्वामी जी. अलवर में बहुत ठंडी है. हाँ स्वामी जी ठंडा बहुत है. जय सच्चिदानंद. जय सच्चिदानंद. સ્વામીજી આપણે સનાતન વિજ્ઞાન અને અક્રમ વિજ્ઞાન એ વચ્ચેનો ફરક સમજવો તો એકચ્યુઅલી પહેલાં પણ આપણે વાત કરી હતી પણ એનો કઈ તારીખે વિડીયો છે મીટિંગ છે એ ખ્યાલ નથી આવતો. ઘણી શોધખોળ એટલે મેં આજે ફરી વખત આપણે જરા એ બાબતમાં તમે સમજાવો તો સારું. સ્વામીજી ત્રણ ચાર પોઈન્ટ તો આપણે સમજમાં આવે છે તો એમાં જે અક્રમ વિજ્ઞાનમાં સંભાવે નિકાલ કરવાનો હોય છે
જ્યારે આપણે સનાતન વિજ્ઞાનમાં નિકાલ તો કુદરત જ કરે છે, આપણે તો સંભવમાં રહેવાનું છે. પછી પ્રતિકમન, પ્રતિકમન આપણે સનાતન વિજ્ઞાનમાં પ્રતિકમન પ્રકૃતિના નથી કરવાના હોતા, અક્રમમાં પ્રતિકમન પ્રકૃતિના કરવાના હોય છે અને એને પુરુષાર્થ તરીકે માનવામાં આવે છે. અને એ આપણે કરીએ તો એ કદાચ કરીએ પણ આપણે તો એને ઉદય કર્મ તરીકે આપણે પકડીએ છીએ. શુદ્ધાત્મા પદ અથવા કુદરતી રચના ન દેખાય એનું પ્રતિક્રમણ હોય શકે, ક્રિયાનું પ્રતિક્રમણ આધ્યાત્મ વિજ્ઞાનમાં ના હોય. નહીં, બરોબર, રાઈટ. આપણે પ્રિન્સિપલ ત્રીજું એક સ્વામીજી એક હતું વ્યવસ્થિત શક્તિ, જે આપણે સનાતન વિજ્ઞાન માં જેટલા ઊંડાણ પૂર્વક આપણે જે એ વસ્તુ ખુલ્લું થયું છે એટલું ઊંડાણ પૂર્વક ત્યાં આપણે દેશ અક્રમ વિજ્ઞાનમાં થયું નથી. એ ત્રીજો મને આ ત્રણ પોઈન્ટ મારા મગજમાં બેસે, એ સિવાય બીજા જે પોઈન્ટ છે ને જે મારા મગજમાં આવતા નથી સ્વામીજી. તો સ્વામીજી એ બાબતમાં જરા તમે પહેલો પોઈન્ટ, તમે ફંડામેન્ટલ પોઈન્ટ જ ભૂલી ગયા. હા સ્વામી, પહેલો જ પોઈન્ટ કીધેલો, વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધ સ્પિરિચ્યુઅલ સાયન્સ એન્ડ મટીરિયલ્સ, અરે સોરી, આધ્યાત્મિક વિજ્ઞાન. અક્રમ વિજ્ઞાન એટલે સાયન્સ પ્લસ ફોર્મેટ અને આધ્યાત્મ વિજ્ઞાન એટલે ઓનલી સાયન્સ. સાયન્સ, બરોબર સ્વામી, રાઈટ રાઈટ. આ પહેલો તફાવત, પછી બીજા બધા તફાવત આવે. રાઈટ, ઓકે ઓકે, યા સ્વામી, રાઈટ. એ તો બરોબર સ્વામીજી, પણ એક વખત આપણે લગભગ 10-15 આપણે જોયેલા હતા, એટલા માટે મેં બોલ્યા ને કે આધ્યાત્મ વિજ્ઞાનમાં કુદરતી કાનૂન અને કુદરતી રચના. કુદરત એટલે 6 તત્વો, કુદરતી કાનૂન એટલે સનાતન સિદ્ધાંતો, અને કુદરતી રચના એટલે તેનાથી કુદરતી અવસ્થા. એના ઉપર ભાર મૂકવાથી આપણે આ જગતનું સંચાલન ખરેખર યથાર્થ રીતે સમજી શક્યા. પેલામાં સમજી શકતા નતા, બંનેનો મીનિંગ એક છે. કુદરતી રચના, કુદરતી કાનૂન અને 6 તત્વો આપણે જો એને સરખી રીતે ન સમજાય એનો ઉપયોગ કદાપિ થઈ જ ન શકે એવું લાગી રહ્યું છે. એટલે આમાં શું થયું, અક્રમ વિજ્ઞાનમાં સાયન્સ પ્લસ ફોર્મેટ મૂક્યું એટલે લોકોને સાચા પુરુષાર્થનો ઉગાડ ના થયો. ને સ્વામીજી, પછી સ્વામીજી ઉપયોગ જ રહેતો નથી. તમારે એટલા જે વસ્તુ, આ જે વસ્તુ જે છે એનો હું શુદ્ધાત્મા છું પણ કઈ રીતે છે, કે પછી હું ઓળ કરતા છું કઈ રીતે છે, એ વસ્તુ જ્યારે તમે આ રીતે આખું એનાલિસિસ કરો સ્વામીજી, કુદરતી રચના કાનૂન તારે વસ્તુ તમને એક ખ્યાલ આવે છે. એ સ્વામીજી સત્સંગમાં અમે આખી 6 તત્વો પર આખું જે લીધેલું હતું તે વખતે એકદમ એ 1-to-1 બાકુ ડિટેલમાં ગયા, તારે બધાને ખ્યાલ આવ્યો કે ભાઈ 6 તત્વો એના વગર પોસિબલ જ નથી. અને એ પોઈન્ટ સ્વામીજી અમારા પદમાં એક ઓલરેડી એક મુકાઈ ગયો છે સ્વામીજી. વેરી ગુડ. શક્ય જ નથી મને તો ત્યાં સુધી લાગે કે એક કુદરતી આ ત્રણ જે એના વગર આપણે ત્રણ વિજ્ઞાનનો ઉપયોગ કરવો શક્ય જ નથી. જી જી પ્રભુ. ઓકે, બીજો કોઈ પ્રશ્ન છે? છે સ્વામીજી, પણ જો હાઉ કેન બીજા સમર્પણ કરીએ છીએ કુદરતને, પણ સ્વામીજી આપણે એમાં જે ચરણવિધિમાં આજે આવે છે
કે આપણે ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ એ પણ એમાં ઇન્કલુડ કરેલું છે. તો સ્વામીજી, એ ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, આપણે સપોઝ કે સમર્પણ કરવાની વાત આવે, જસ્ટ એ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે એ હોય, તો સ્વામીજી એ બાબતમાં આપણે એને આપણે સમર્પણ કોને કરવું જોઈએ? આપણે શુદ્ધાત્માને કરવું જોઈએ આપણા? મન વચન કાયા માટે બોલે, પણ સ્વામી ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ જે છે બધું આખી સમર્પણ વિધિમાં જે સમર્પણ કરવું એ બધું કુદરત ને કરવાનું, કારણ કે કુદરત નું છે. પણ સ્વામીજી ભાવ કર્મ, દ્રવ્ય કર્મ ને નો કર્મ એ સ્વામીજી કુદરત નું કહેવાય? એ તો આપણા ભાવ ઉપર ડિપેન્ડ કરે ને સ્વામીજી. ભાવ કર્મ ઉત્પન્ન કે થાય, હા ભાવ કર્મ ઉત્પન્ન કઈ રીતે થાય? ભાવ કર્મ સર આપણે ભાવ કર્મ આપણા અજ્ઞાન થી સ્વામીજી, આપણે એટલે આપણે રાગ દ્વેષ અને એનાથી કસાય થી રાગ દ્વેષ ને અજ્ઞાન શેનું છે? રાગ દ્વેષ ને એ અજ્ઞાન છે, આપણે સ્વરૂપ નું અજ્ઞાન છે. સ્વરૂપ નું અજ્ઞાન સિવાય બીજું કયું અજ્ઞાન છે? કર્તાપનાનું. દર્શન રૂપે કયું અજ્ઞાન છે? કર્તાપનાનું, હું કરું છું એમ. અકર્તાપનાનું કે માલિકવાનું અજ્ઞાન શેના સંદર્ભમાં છે? આપણે આપણા પોતાના મન વચન કયા વસ્તુ થાય છે એના માટે. એટલે પાછું કુદરતી રત્ન આવી ગયું પાછું? હા, તમે ફરી ફરી ના આવશો તો કુદરત જ આવશે બધામાં. ઓકે, તમે જેટલા જવાબ આવશો બધામાં કુદરત જ આવશે. આત્મા સિવાય બધું કુદરત જ છે. ઓકે, એટલે પેલા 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 એઝ અ સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ મનમાં ફિક્સ કરી નાખો, આત્મા સિવાય બધું જ કુદરત છે બાય એની એંગલ. ઓકે, હા, એટલે આ ઉત્પન્ન થવાનું કારણ પણ કુદરતી અવસ્થાને કારણે ઉત્પન્ન થાય છે. ઓકે, મારું જ્ઞાન દર્શન કરું પણ એ જ્ઞાન દર્શન નો પણ આધાર તો કુદરત જ છે, બહારના સંજોગો. ઓકે, સમજાય છે ને? હા, એટલે કે જ્યાં સુધી સંસારિક ભાવો કરું છું બધું આધાર કુદરતી રચના છે, ભલે ભાવ કરું છું તે પણ. ઓકે, હવે ત્યારે પછી હું આ જગતનું સનાતન સત્ય સમજું છું, અને હવે જયારે પુરુષાર્થ કરું છું કે આ કુદરત છે, કુદરતી કાનૂન થી ચાલે છે ને, કુદરતી રચના છે, ત્યારે પણ સેન્ટરમાં કુદરત જ છે કેવળ દર્શન માટે. હા, એટલે એટલે કુદરત ક્યારેય નહીં આવે એવું તો બનશે જ નહીં. માટે કીધું કે મન વચન કાયા, ભાવ કર્મ, નો કર્મ, દ્રવ્ય કર્મ, નામ અને નામની સર્વ માયા, કુદરત કુદરતને સમર્પણ કરવાની છે, કારણ કે કુદરતની છે. નહીં માનો તોય કુદરતની છે, માનો તોય કુદરતની છે. હા સ્વામીજી, એટલે મન વચન વ્યવહારથી કોઈ ધર્મગુરુને કરીએ, ખરેખર તો કુદરતની જ છે. તેરા તુજકો અર્પણ, આપણું છે જ નહીં, માની બેઠા છે કે આપણું એટલું જ. આ પંચ મહાભૂતો શું બદલે શરીર પણ આપણું નથી, બીજું શું આપણું હોય? હવા, પાણી, ખોરાક જેનાથી જીવતા છીએ એ પણ કુદરતના છે. કર્મ ભોગવાના સંજોગો કુદરતના છે. આપણું શું છે? રાઈટ. એમાં છે ને સ્વામીજી, આ એક વસ્તુ બીજો એક એંગલ મને આવે છે સ્વામીજી, એક આ વાતમાં તમને જે કહું છું કે સ્વામીજી, આપણે જે દાદા એવી રીતના જે કીધું છે કે આપણે વિશેષ પરિણામ એક નથી, વિશેષ પરિણામ બે છે. જયારે ચેતન અને પૂતગલ નું જે થયું એના વિશેષ પરિણામ બે ઉભા થાય, એક તો ચેતન નું છે અને બીજું આપણે પૂતગલ નું છે. ચેતન નું એ છે આપણે દર્શન નો જે ગુણ છે એના પર વધુ દબાણ આવવાથી આખો દર્શન નું એના પર આખો દિવસ અહંકાર ઉભો થયો,
અને પૂતગલમાં સ્વામીજી પરમાણુમાં જે વસ્તુ જે વિશેષ ભાવ ઉત્પન્ન થયો એ બેઝિકલી એ આ રીતે થયું છે કે એમાં જે આપણે લોહી પરવું ને આ બધું જે હોય માંસ મજ્જા ને બધું જે છે એના શુદ્ધ પરમાણુમાં જે એ નોર્મલી જોવા મળે નહીં પણ અહીંયા આપણે દિસ એ બંનેનું ચેતન ને બંને મિક્સ કરવાથી આ જે થયું છે એટલે પૂતગલનું એટલે અહંકાર અહીંયા આ રીતે લેવામાં એટલે જે આપણે પૂતગલ આપણે જે વસ્તુ જે મન વચન કાયા જે છે એનું એનું આ રીતે પણ એ કહે છે દાદા તો આના પણ જે અહંકાર જે ઉભો થયો છે સ્વામીજી અહંકાર આ બધી વસ્તુ આપણને કર્મો જે બંધાય છે બેઝિકલી અહંકારના કારણે આપણે બંધાય છે એટલે અહંકાર તો કોમન વર્ડ છે પણ તમે જે બીજું બધું વર્ણન કર્યું જે અહંકાર સિવાયનું બધું વર્ણન કર્યું છે ને એ વર્ણન જે પેજ ઉપર હોય આપતા વાણીના એનો ફોટોકોપી મને મોકલી આપજો વોટ્સએપ ઉપર વિન્ટરના દિવસો છે એટલે ઠંડી તો રહેવાની જ પણ ગઈકાલે બે દિવસ માઇનસ હતું વધારે તો શું છે કે 4 વાગ્યામાં અંધારું થઈ જાય આમ થાય કે દિવસ 8મી ગયો છે સ્વામીજી આજે સવારના હું આપનો એક જૂનો સત્સંગ સાંભળતો હતો અને એમાં એક જે વાત જે આવી એ મને કદાચ સરખી કાં સમજાણી નથી કાં ઘડીથી ઉતરતી નથી એમાં એક એ વાત હતી કે કોઈ એવી વ્યક્તિ હોય કે જે ખૂબ જ સેવાભાવી છે કે જેને બધા સેવા જ કરવી છે જેને આપવાનું જેની વૃત્તિ છે આવી એ કદાચ આવતે જન્મે એકેન્દ્રિય જીવ પણ થાય કે ઝાડ વૃક્ષ બને કે એની છાયા બધા લોકોને મળે એના ફળો મળે આ તે એટલે છે એકેન્દ્રિયમાં પણ એવો જીવ વયો જાય આટલો સેવાભાવી જીવ એટલે પ્રશ્ન એ થાય છે કે આટલું જે ભાવ વાળો 5 ઇન્દ્રિયમાં પહોંચ્યા પછી આવી ભાવ વાળો એ પાછો એકેન્દ્રિયમાં કેવી રીતે વયો જાય એ સમજાતું નથી તમને એમ લાગે કે આટલો બધો પુણ્યશાળી જીવ તો દેવલોકમાં જવો જોઈએ તમને એનું સિદ્ધાંત ના સમજે ને તમને દર્શન સિદ્ધાંત દેખાય નહીં ને અમને દર્શનમાં સિદ્ધાંત દેખાય કે દેવલોક કરતા એકેન્દ્રિયજીવનો જીવ સારો દેવલોક કરતા એકેન્દ્રિય જીવ સારો દેવલોકની અંદર શક્તિ હોવા છતાં કશું ના કરી શકે શું કીધું દેવલોકમાં હેલ્પ ના કરી શકે કરવી હોય તો કર્મ ના હિસાબ વગર હા પણ ત્યાંથી આગળ વધવાનો જે ભાવ છે આપણે મોક્ષ તરફ જવાનો આવા જે આ બધા સંત પુરુષો કે જે સેવાભાવી વ્યક્તિઓ એ લોકો અંદરથી કદાચ ભાવ તો એવો જ હશે કે હું સારા કામ કરું અને એમાંથી આગળ જઈને મોક્ષની ગતિ પામું અને એ પછી એકેન્દ્રિયમાં ગયા પછી મોક્ષનો તો કેવો એનો એને કઈ રીતે આધાર મેળવી શકે મોક્ષમાં જવાનો મોટેભાગે જે સેવાભાવી જે હોય ને જીવો એકેન્દ્રિયમાં કયા જીવો જાય પશુ છે પક્ષી છે પ્રાણીઓ છે એ બધાને હેલ્પ કરવાનો જેનો ભાવ હોય તે મોટે ભાગે એકેન્દ્રિયમાં જાય અને માનવને હેલ્પ કરવાનો ભાવ હોય તે દેવલોકમાં જાય મેજોરિટી માણસોનો ભાવ હેલ્પ કરવાનો 90% તો દેવલોકમાં જાય 90% પશુ પક્ષી પ્રાણીઓને હેલ્પ કરવાનો જીવ હોય તો એકેન્દ્રિયમાં જાય અને ટૂંકમાં એકેન્દ્રિયમાં જઈ શકે 5 ઇન્દ્રિયમાં આવ્યા પછી પણ પાછું એકેન્દ્રિયમાં જઈ શકે કર્મ ભોગવા માટે ત્યાં જાય છે એમ નરક ગતિમાં જાય પશુઓની માં જાય એમ ક્યાં જાય છે
સમજણની બહારની વસ્તુ છે, એવી તમને આપણે માપવાનું કહીએ. હા, ગતિ તો ગમે ત્યારે ગમે તે નહીં થાય. ભગવાન મહાવીર નર્ક ગતિમાં ગયા હતા, પશુ યોનિમાં ગયા હતા, એટલે એવું જરૂરી નથી આપણે પશુ યોનિ કે નરક ગતિ કે એક જ નીચી નહીં ગણવાની. હા, જ્યાં સુધી ડેવલપમેન્ટ નથી થયું ત્યાં સુધી આપણે નીચા ગ્રેડમાં છે. પહેલી વખત એકેન્દ્રિયમાં આવીએ છીએ નિગોજમાંથી, ત્યારે ઓફકોર્સ આપણું ગ્રેડ નીચું છે. હજુ તો બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, પંચ ઇન્દ્રિયનું જ્ઞાન બાકી છે, પછી મનુષ્યમાં આવ્યા પછી બૌદ્ધિક જ્ઞાન બાકી છે, અને પછી આપણે મોક્ષે જવાનું છે ચારે ગતિમાં ફર્યા પછી. પણ તમે મનુષ્ય ગતિમાંથી એકેન્દ્રિયમાં ગયા એ તો ભોગવો, નરક ગતિમાં જાઓ છો, એકેન્દ્રિયમાં જાઓ છો. તમારે શું, તમે જયારે કઈ પણ વસ્તુ બોલો ને ત્યારે તમારું વિઝન લિમિટેડ હોય, અમારું વિઝન બ્રોડ હોય ને, અમે બધા એંગલ થી જોઈને બોલતા હોય. તમે એક એંગલ બધા અમને ખુલ્લા થઈ ગયા હોય, ખાલી તમે જે પ્રશ્ન પૂછો એટલો જવાબ આપીએ અમે. ગુંચવાડો છે એટલે આજે કદાચ સત્સંગ ની અંદર ચાન્સ મળશે એનો ખુલાસો હું રિક્વેસ્ટ કરીશ. હમણાં થોડાક વખત પહેલાનો જ હતો, એક્ઝેક્ટ તારીખ નતી, પણ જે આપણા ગ્રુપ ની અંદર આવે છે ને એ આજે સવારનો હું સાંભળતો હતો, અને એમાં એવા જે આવ્યો હતો એનો ઉલ્લેખ, એટલે એમ હતું કે આજે આજે ફ્રેશ છે માઇન્ડમાં તો પૂછું તમને. એમ જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. અનિતા જૈન. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી. યુ આર સ્પીકિંગ ફ્રોમ ફ્રોમ અબુ ધાબી સ્વામીજી. भगवान ने कहा है कि ये सृष्टि तो अनंता अनंत है, तो केवल ज्ञान में केवल ज्ञान होने के बाद भी वो इस पूरी सृष्टि को कैसे जान सकते हैं? मतलब उनका कहने का मतलब ये है कि व्यवहार राशि का पूर्ण ज्ञान उनको हो चुका है, लेकिन सिद्ध क्षेत्र में जाके फिर वो मतलब असीमता में ही रहते हैं, अपने असीम स्वभाव का अनुभव करते हैं. ये मैं जानना चाहूं. हां, आप तो नहीं, वो आपने बताया व्यवहार राशि खत्म किया, मनुष्य को खत्म किया, और सभी प्रकार का ज्ञान खत्म करके, कर्म खत्म करके मोक्ष में गए, तो उसमें आपको जानना क्या है? नहीं, उनको अनंता अनंत को तो कैसे जाना जा सकता है स्वामी जी? अगर कोई चीज का अंत ही नहीं है, शिवो नहीं है, तो उसको पूरा ज्ञान. आपका ये प्रश्न हुआ कि उन्होंने अनंत ज्ञान को जाना, वो कैसे जाना? That's your question. जिसका अंत ही नहीं है उसको कैसे? कोई बात नहीं, शायद आपने मेरा सत्संग सुना होगा, तो मैं आज जो बात कर रहा हूँ शायद आपने पहले सुना भी होगा. जी, अनंत ज्ञान इज नॉट क्वांटिटी बट क्वालिटी. हाँ, आपने सुना भी होगा मेरे से, बहुत बार कहा है मैंने. हाँ, सुना है स्वामी जी. इट इज अ मैटर ऑफ क्वालिटी नॉट क्वांटिटी. अनंत ज्ञान वो क्वालिटी है, क्वांटिटी नहीं है. नंबर दो, अनंत ज्ञान का मतलब होता है दे नो द यूनिवर्सल ट्रूथ इन टर्म्स ऑफ प्रिंसिपल नॉट फिजिकल. सिद्धांत से वो जान लेते हैं, ऐसे फिजिकल नहीं जानते हैं पूरी दुनिया. आवाज ब्रेक हो रही है. नहीं जानते, आपको सुनाई दिया या कुछ मिस हो गया? हाँ नहीं, ब्रेक हो गया था स्वामी जी, थोड़ा सा बीच में ब्रेक हो गया. बात यह है कि मैंने कहा कि ये क्वालिटी वाचक है, क्वांटिटी वाचक नहीं है, और तीर्थंकर भगवान भी पूरी सृष्टि को छह तत्वों से और कुदरत कानून का देते हैं, बाकी और के वो देख सकते हैं, जरूरत नहीं होती.
ओके okay. सृष्टि पूरी स्वामी जी इसका कुछ अंत वो केवल ज्ञान की बात कर रहे हैं या फिजिकल फॉर्म में भी सृष्टि अनंत अनंत है जिसका कोई अंत नहीं है शुरू नहीं है। रिकॉर्डिंग बंद छे पॉज छे ना रिकॉर्डिंग चालू छे स्वामी जी बहुत सिंपल है कि आपने कहा कि भगवान ने पूरी सृष्टि को देख लिया एक इंद्रिय से पंच इंद्रिय तक और पूरी जैसे कहेंगे 14 राजलोक को देख लिया ऐसा नहीं है और ऐसा देखना की जरूरत भी नहीं है। केवल ज्ञानी होते हुए भी देखना चाहे तो देख सकते हैं देखने की जरूरत नहीं होती है। यू अंडरस्टैंड माय पॉइंट दे हैव अ कैपेसिटी टू सी एनीवेयर इन द वर्ल्ड ऑफ कोर्स बट दे डोंट रिक्वायर इट। तो देखना वो इम्पोर्टेंट नहीं है। दे आर कैपेबल टू सी एनीथिंग इन दिस वर्ल्ड। अगर मैं ब्रह्मांड में केवल ज्ञान होगा जो कुछ भी जानना चाहता हूँ जान सकता हूँ अनकवर कर सकता हूँ क्योंकि मेरा पूरा ज्ञान खुला हो गया है। मगर एवरीथिंग इज आई हैव टू नो इन डिटेल इट इज नॉट रिक्वायर मी। आप समझे इट इज अ मैटर ऑफ कैपेसिटी बट नॉट रिक्वायर। तो वही जानते हैं उन्होंने देखो सिंपल बात किया है व्हाट इज द मीनिंग ऑफ केवल ज्ञान व्हेन यू डिस्ट्रॉय योर ऑल काइंड ऑफ इग्नोरेंस आइदर इन टर्म्स ऑफ ज्ञान एंड दर्शन इट इज मोर देन इनफ टू क्रिएट द केवल ज्ञान। अगर अज्ञान निकल गया मिथ्या ज्ञान मिथ्या दर्शन 100% तो वही तो केवल ज्ञान होगा। इसका मतलब ये नहीं कि पूरा दुनिया आपको जान लिया मगर केवल ज्ञान में आप जान सकते हैं इफ यू रिक्वायर बट नॉट रिक्वायर फॉर द केवल ज्ञान but it is your own capacity. now you understand me? yes agar aap abjopati hai to duniya mein aap ek minute aap abjopati hai duniya mein kahin bhi makan le sakte hai yes or no? ha bilkul ka matlab ye nahi ki sab jagah aapka makan hai ya to hoga hi not necessary. ha it is a matter of capacity. it is not required. anyway yes हाँ तो सिद्ध क्षेत्र में स्वामी जी दूसरी आपका जो अस्तित्व है वो सेपरेट रहता है सिद्ध क्षेत्र में जब आत्मा मोक्ष में जाता है सिद्ध क्षेत्र में जाता है तो स्वभाव से वो उसका अस्तित्व अलग अलग सेपरेट होता है स्वामी जी कि सब एक ही उसमें रहते हैं स्वभाव एक होते हुए भी उनका अस्तित्व सेपरेट होता है। अस्तित्व सेपरेट नहीं होगा तो मेरा मोक्ष का मतलब क्या हुआ? यही मैं पूछना चाहती हूँ स्वामी जी। तो ईच एंड एवरी सोल एवर इंडिविजुअल एग्जिस्टेंस टेम्पररी एंड परमानेंट। तो वहां पे अपनी अगर मेरा मोक्ष नहीं हुआ अगर मेरा मोक्ष हुआ ऐसा अनुभूति मेरे को नहीं होती तो मोक्ष का मतलब क्या है? इफ आई सरेंडर इन यूनिवर्स और आई एम सरेंडर इन सिद्ध क्षेत्र व्हाट इज द डिफरेंस? हमारी दृष्टि बहुत लिमिटेड है स्वामी जी तो ये लगता है वहां पे वो स्पेस भी नहीं रोकते हैं तो कैसे क्या स्थिति होती होगी? और स्पेस नहीं रोकते हैं व्हाट इज द मीनिंग ऑफ स्पेस नहीं रोकना? मैंने ये कमरे में 1000 वोल्ट का एक बल्ब लगा दिया ठीक है 20x20 फुट का कमरा है इसमें एक बल्ब लगा दिया 1000 वोल्ट का तो पूरे कमरे में लाइट आ गई करेक्ट। अगर ऐसा बल्ब मैंने 100 लगा दिया तो क्या होगा बताइए मेरे को। हाँ वो तो ओवरलैप ही करेगा कुछ रुकेगा नहीं उससे नहीं but they require the another place नहीं that's it the soul is the light but चेतन लाइट तो वहाँ पे चेतन लाइट है वो चेतन लाइट है तो उसकी चैतन्यता का क्या कुछ अपने स्वभाव में रहना ही चैतन्यता का उपयोग है चैतन्यता का और क्या चैतन्यता का मतलब होता है दे नो इज एग्जिस्टेंट परमानेंटली एंड विद द एग्जिस्टेंस ऑफ अवर सेल्फ ही फील द परमानेंट हैप्पीनेस विदाउट मटेरियल। हम अभी जो सुख दुख अनुभव करते हैं वो तो मटेरियल से है अवस्थाओं से ये स्वभाव का सुख है
और आत्मा के अंदर ज्ञान है वो प्रकाश स्वरूप है, वो ज्ञान प्रकाश है, जड़ प्रकाश नहीं है। ट्यूबलाइट का प्रकाश जड़ प्रकाश है। अगर ज्ञान है तभी तो ज्ञान प्रकाश है, तभी तो अज्ञान है, तभी तो कर्म बंद होते हैं। ये लाइट का प्रकाश कभी कर्म चार्ज कर सकता है? नहीं कर सकता है। तो प्रकाश का मतलब नॉट ओनली द लाइट, लाइट विथ ज्ञान, बट द पर्सन दे यूज द लाइट फॉर रिलेटिव सत्ता, इट इज टू बी कॉल्ड ए अज्ञान। अभी अभी समझ में आया? हाँ, तो स्वामी जी फिर मतलब दूसरे आत्मा भी जो है सब सिद्ध क्षेत्र में जितने भी हैं, तो उसको जानने की जरूरत नहीं है दूसरी आत्मा को, पर उसके पास वो जान सकता है, ये ज्ञान है, गुण है सब उसका, तो एक और उसको तो जरूरत नहीं है। इक्वल क्वालिटीज इन नेचर, दे डोंट रिक्वायर टू नो द अदर सोल, बिकॉज़ ऑफ द सेम क्वालिटीज, हम अभी थोड़ी सी रिलेटिव। तो रिलेटिविटी में तो ऐसा लगता है कि मैं ये जानू कोई डिफरेंस है, वहां तो डिफरेंस है ही नहीं। हाँ बिल्कुल, ठीक है स्वामी जी, थैंक यू। जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी जी, रमा बोले छे। जय તમારું નામ તમે જરાક બદલી નાખજો, મને ખબર ના હોય એટલે મેં તમને જય પટેલ કહ્યું, નો પ્રોબ્લેમ, કારણ કે જે પટેલ ને રીતે ચાલે છે એટલે વાંધો નહીં, પણ સ્વામીજી ઓળખે છે કોણ છે શું, જય સચિદાનંદ તું ને કે સમર્પણ હું કરું છું એને મન વચન કાયા ને આ બધું સમ, તે વખતે આપણે જયારે ચરણ વિધિ, જયારે આપણે જ્ઞાન વિધિમાં બેઠા તે વખતે દાદા વખતે, તે વખતે આપણને સમર્પણ કરાવડાયું, તે વખતે એમણે પોતે ક્લિયર કરી જ દીધું હતું, ત્યાર પછીથી જ્ઞાન વિધિ પછીથી, કે હવે મેં તમને શુદ્ધાત્મા બનાવ્યા, હવે આ બધું તમારું જે છે રમાનું એ બધું જ વ્યવસ્થિત ચલાવશે, એમણે ક્લિયર કહ્યું હતું જ અને વ્યવસ્થિત આપણને એક આજ્ઞામાં આપ્યું હતું, પણ તે વખતે શું થયું હતું કે પેલો દેહધારી હતા ને એટલે આપણને એમ કે આ દાદાને સમર્પણ કરી દીધું, દાદાને સમર્પણ બધું કરી દીધું, હવે દાદા ચલાવશે એવું હતું, પણ ત્યાર પછી આ વ્યવસ્થિત તમે જયારે બધું ડિટેલમાં જયારે સમજાવ્યું કે વ્યવસ્થિત શું છે, કુદરત, કુદરતી રચના અને કુદરત, કુદરતના કાનૂન અને કુદરત, ત્યાર પછી ખબર પડી કે આ વ્યવસ્થિત શું છે અને વ્યવસ્થિત શું ચલવે છે આપણું, કારણ કે આપણે તો સમર્પિત કરી જ દીધું છે, પણ આ વ્યવસ્થિત ને સમર્પિત કર્યું બધું, આ જે પૂતગલ હતું કે જે લઈને આયા, મન લાયા, જે કઈ લાયા, અંદર જે કઈ મશીન જે છે આપણે વ્યવસ્થિત હવે ચલવે છે, જે પૂરણ કરેલો હતું એ હવે ગલન થાય છે, એ વ્યવસ્થિત ને આધીન થાય છે, હવે ટોટલી તમારા એક્સપ્લેનેશન થી મને ખબર, અમને ખબર પડી કે આ વ્યવસ્થિત શું છે, યુ નો યા, એટલે હવે મારો પ્રશ્ન એક હતો કે આપણે જયારે ભાવ કરીએ છીએ ત્યારે બહારના પરમાણુ, શુદ્ધ પરમાણુ અંદર આપણે ખેંચીને કોટ થઈ જાય છે, તે વખતે પ્રતિષ્ઠિત આત્માની શરૂઆત થાય છે, ક્યારે શરૂ થાય છે ફરીથી બોલો તો, આપણે જયારે કોઈ પણ ભાવ કરીએ છીએ ત્યારે બહારના પરમાણુ, શુદ્ધ પરમાણુ અંદર ખેંચીને કોટ થઈ જાય છે, રાઈટ, કોઝ સ્વરૂપે, તે વખતે પ્રતિષ્ઠિત આત્માની શરૂઆત થાય છે આપણી, પ્રતિષ્ઠિત આત્મા તો માતાના ગર્ભમાંથી જ હોય, આહા, ઓકે, યા, એટલે તે વખતે એ કોઝ થાય છે માતાના ગર્ભમાં હોય, બધે બધે પ્રતિષ્ઠિત આત્મા હોય, ફ્રોમ જન્મ ત્યારે માતાના ગર્ભમાં હોય ત્યારથી જ એના એક્શન રિએક્શન શરૂ થઈ જાય, એ કર્મ જ છે, એ માતાના ગર્ભમાં રહ્યું તો એ કર્મ ફળ જ છે, આહા, પણ જયારે કોટ થાય છે, કોઝ નથી, કોટ થાય છે અને કોઝ બંધાય છે, ઓકે, આ પર માતાના ગર્ભમાં કોઝ નાખે છે, હા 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 હા, બરાબર, અચ્છા અચ્છા, ફક્ત એને આ વિનાશી જ્ઞાન ડેવલપ થયું નથી, અવસ્થાઓ જ્ઞાન, બરાબર, હા હા, પણ એનું જે ડેવલપમેન્ટ લઈને આવ્યું છે એ તો છે, અવસ્થા રૂપી ડેવલપમેન્ટ નથી એને, બરાબર, એટલે કોઝલ સ્વરૂપે તો છે જ અંદર પડેલું,
પ્રતિષ્ઠિત આત્મા છે કોષ ત્યારથી એક વસ્તુ ધ્યાન રાખવું કે નવ મહિના માતાના ઘરમાં રહે છે કયા આધારે રહે છે વગર કોઝે રહે છે ના વગર કોઝે નહીં કોઝ હોય તો જ રહે હવે મારો પ્રશ્ન છે કે આપણે જેમ જેમ વિજ્ઞાન નો ઉપયોગ કરીએ છીએ એમ એમ આપણું વિઝન બ્રોડ બનતું જાય છે બરાબર એટલે કે આપણે કુદરતી રચના જોઈએ છીએ એમાં કુદરતી રચના અને કુદરતી કાનૂન પ્રમાણે આપણે દ્રષ્ટિથી જોઈએ છીએ તો જગત નિર્દોષ દેખાય છે ફાઇલો નિર્દોષ દેખાય છે તો હવે મને એક પ્રશ્ન થાય છે કે આપણે અવસ્થાને છ તત્વોથી નથી જોતા ખાલી કુદરતી રચના અને કુદરતી કાનૂન કુદરતી રચના થાય છે અને એ રીતે જગત નિર્દોષ દેખાય છે તો આપણે છ તત્વોથી અવસ્થાને જોવી જ પડશે મોક્ષે જઈએ તો મોક્ષે જવું હોય તો એ તો અલ્ટિમેટ વિઝન છે હા બરાબર અલ્ટિમેટ છ તત્વો દેખાય છે કારણ કે અવસ્થાઓ દેખાતી નથી જરૂર નથી પ્રકૃતિને દેખાય પોતાના જ્ઞાનમાં ના દેખાય જ્ઞાનમાં તો અવિનાશી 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 દેખાય વિનાશી વિનાશી ને દેખાય ના પણ એટલે હું મારું કેવું એવું છે કે હવે હું જે આ દ્રષ્ટિનો ઉપયોગ કરું છું વિજ્ઞાન નો ઉપયોગ કરું છું એમાં હવે મારે આવી રીતે હવે બ્રોડ વિઝન થયું છે એટલે હવે મારે છ તત્વો થી અવસ્થાને જોવી એ પુરુષાર્થ આગળ કરવો પડે કે હું મારા સ્વસ્વભાવમાં સ્થિર રહું અને જગત નિર્દોષ દેખાય પહેલો પુરુષાર્થ આપણો એવો છે કે બધી જ અવસ્થાઓ પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી બધી જ અવસ્થાઓ પછી આપણું મનોવચન કયા હોય કે બહારની કે બીજાનું મનોવચન બીજા કોઈનું મનોવચન પહેલા ઓન અ ફર્સ્ટ સ્ટેપ કુદરતી રચના દેખાવતી બરાબર બરાબર એ કુદરતી રચના જ્યારે આપણે 100% દેખાઈ જાય અથવા તો મેજોરિટી પાર્ટમાં દેખાતું હોય બીજા સ્ટેપ માં જવાનું કુદરતી કાનૂન સમજવા પ્રયત્ન કરો કુદરતી કાનૂન પ્રમાણે કાનૂન નહીં સર એટલું વિઝન તો ખુલ્લું થાય છે એટલે પછી એ એ હવે એટલે હવે દરેક અવસ્થાઓને કુદરતી કાનૂન અને કુદરતી રચનાથી જ જોવાનો પ્રયત્ન પહેલા એ આપણે પુરુષાર્થ ચાલુ રાખવાનો બરાબર ને યસ થર્ડ સ્ટેપ છેલ્લું સ્ટેપ પેલું છે છેલ્લું સ્ટેપ તો ઓટોમેટિક કુદરતી રચના અને કુદરતી કાનૂન થી આપણે જેમ જેમ અવસ્થાને જોયા કરીશું તો લાસ્ટમાં એમને છ તત્વો ખુલ્લા થશે જ એવું લાગે છે કે એમાં પણ એ પણ મારે એફર્ટ કરવો પડશે તમને ખાલી હું સમજાવું છું ઓટોમેટિક કુદરતનો સ્વભાવ છે કે તમે જે જગ્યાએ ઉભા હોય એનાથી એક માઇલ આગળનું દેખાય છે બરાબર છે એનો સ્વભાવ છે હું એજ કહું છું તો આ વિજ્ઞાન નો જેમ જેમ ઉપયોગ કરીએ એમ કુદરતી રચના અને કુદરતી કાનૂન દરેક અવસ્થાને જોતું રહેવાનું જેમાં મિસ થઈ જાય એમાં એ આગળ એ જ આપણો પુરુષાર્થ ચાલુ રાખવાનો બરાબર ને બરાબર કારણ કે શાંતિભાઈ ડગલીના ત્યાં આગળના સત્સંગો મેં સાંભળું છું વારંવાર તો એમાં પણ એક વખત તમે એવું કહ્યું હતું કે જે જીવે બહુ જ માર ખાધો હોય એ જીવ પોતાના સ્વસ્વરૂપમાં જ રહે એ છ તત્વો જોવામાં આગળ પ્રયત્ન ના કરે તો એવું છે કે હું એમાં એફર્ટ નથી કરતી તો એવું છે કે આ જીવે બહુ માર ખાધો હશે એટલે એ મારે એ વાક્ય બોલ્યો હોય તો કંઈક રેફરન્સ હશે આઈ ડોન્ટ નો રાઈટ નાઉ પણ ઇટ્સ ઓકે બાકી તો જે માણસ માર ખાય એને જ મોક્ષે જવાનું મન થાય બરાબર બરાબર ભાઈ એ વાત તો સાચી છે બોલ્યો હોય તો પહેલા બોલ્યો હોય કોઈ રેફરન્સ થી બોલ્યો હોય મને અત્યારે ખ્યાલ નથી આવતો બધા સિદ્ધાંતિક વાક્ય નહીં
બરાબર છે. હવે સ્વામીજી બીજું કે હવે તમે જે આપણે આગળ કહ્યું કે ક્લોક વાઇઝ 12 થી 6 કાંટા ઉપર આવીએ ત્યાં સુધી એમ કે આપણે એફર્ટ કરવો પડે અને પછી 6 કાંટાની ઉપર આવી જઈએ પછી આપણે એફર્ટ ના કરવો પડે. તો હવે હવે હું જે વિજ્ઞાનનો ઉપયોગ કરું છું એમાં હવે મારે એફર્ટ નથી કરવો પડતો અને બસ રહેવાય છે સ્વ સ્વરૂપમાં. તો એનો અર્થ એવો થાય કે હું 6 સુધી આવી ગઈ, એનો અર્થ એવો થાય? મારી સમજણ માટે હું પૂછું છું. આપણે પુરસાદ ચાલુ રાખો. હા, પુરસાદ તો કરવો જ પડે, એ તો મેં જોયું. પુરસાદ 6 પર આવીએ છીએ. કુદરતી રચના અને કુદરતી કાનૂન સમજાતું હોય તો થર્ડ સ્ટેપમાં જવા પ્રયત્ન કરો. છ તત્વોને જવા પ્રયત્ન કરો એ જ અવસ્થામાં. પહેલા કુદરતી રચના કરી લીધા, એ જ અવસ્થાને કુદરતી કાનૂનથી જોવાની, એ અવસ્થાને છ તત્વોથી જોવાની. પુરુષાર્થ મેં ચાલુ નથી કર્યો કારણ કે કુદરતી રચના અને કુદરતી કાનૂન સુધી હું પહોંચી છું. તમને છ તત્વો કઈ રીતે કામ કરે છે સમજાયું છે? સમજાય છે, પૂરું સમજાય છે, આખા દ્રષ્ટિમાં દેખાય છે. છ એ છ તત્વો આપણને આમ અનુભવ ના કામમાં આવે છે એ અમે અનુભવ કરી રહીએ છીએ. બસ સ્વામીજી આજ પૂછ્યું તો હવે હું 6 તત્વો થી આગળ પુરુષાર્થ કરવાનું ચાલુ રાખું, બરાબર ને? એ હજુ શરૂઆત નથી કરી. કુદરતી રચના અને કુદરતી તત્વો થી જ જગત નિર્દોષ દેખાય છે. ઓકે ઓકે સ્વામીજી, જય સચિદાનંદ, જય, કોટિ કોટિ પ્રણામ. બસ બસ તમારી કૃપા કે બસ અમે આગળ વધીએ અમારા મોક્ષ માર્ગમાં, એટલા આશીર્વાદ આપો, પુરુષાર્થ કરવાની પરમ શક્તિ આપો. જય સચિદાનંદ, જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ પ્રભુ. થોડીક અર્જન્સી છે અને આ સવાલ મને 2-3 વાર ઉદયમાં આવે છે તો પહેલા હું પૂછી લઉં છું, પણ આ સંસારિક છે એ ક્વોલિટી કહું છું. અમારે, હું એક નાના નાના ટાઉનમાં રહું છું યુકેમાં. માઇનસ ઓછી થાય, 1-2 ડિગ્રી નો ફેર પડે, બહુ ઝાઝો ન પડે. લંડન જેટલું તમારું લગભગ નિયરેસ્ટ? હા, અમારે લંડન 100 માઇલ જેટલું થાય વન વે. ઓકે, મારો પોઈન્ટ એ હતો સ્વામી, હા, કે હું છે ને તે ભજન કીર્તનમાં મંદિરમાં ને બધે જાવ કરું ને ભાગ ભજું આ લઈને સ્વભાવ આવ્યો તો હવે એમાં મને વારંવાર આવે છે કે અમારે ઇન્ટરફેથ કહેવાય. ફેથ બધી જાતના જે હોય, ક્રિશ્ચિયાનિટી, ઇસ્લામ, બૌદ્ધિક, જૈનિઝમ, પછી જાપાનના લગતા જે શિન્ટો હોય આપણા હિન્દુ ધર્મમાં, હવે એમાં આવ્યો છે તો મને વારંવાર આવે છે કે તું ભાગ લે, અમને સમજાવ કે હિન્દુઇઝમ શું છે. ઓકે, આર યુ વિથ મી ટિલ ધેટ પોઈન્ટ? યા, તમારો આન્સર જોઈએ છે? ના, હવે એની પહેલા ભૂમિકા કહો કે મારે એને સમજાવવું એ પહેલા જે લોકો કર્મના સિદ્ધાંતો જરાય જાણતા નથી, સમજતા નથી અને કબૂલ કરવા તૈયાર નથી, એને તો ઘૂંટડો કેવી રીતે ઉતારવો? પહેલો પોઈન્ટ. હું સિમ્પલ આન્સર આપું. હા, હિન્દુઇઝમ ઇઝ અ વે ઓફ લાઈફ ટુ લીવ વિથ ધ બિલીવ ઇન અ ગોડ, વિથ ધ બિલીવ ઇન અ રીબર્થ એન્ડ વિથ બિલીવ ઇન અ રીઇન્કાર્નેશન. આત્મા, કર્મનો સિદ્ધાંત અને પુનર્જન્મને માનવું અને સૃષ્ટિને પણ, સૃષ્ટિમાં પણ પરમાત્મા છે એ રીતે જોવું, માનવતાને વિકસિત કરવી અને જીવ માત્ર માટે દયા, પ્રેમ અને કરુણા રાખવી, આ હિન્દુઇઝમ છે.
humanity. મને ભાગ લેવાનું કે છે, પણ મને સંકોચ થાય છે કે જ્યાં એ લોકોની ભૂમિકા તૈયાર નથી, કર્મના સિદ્ધાંતો કર્મમાં જે છે એ માનતા જ નથી, તો મારે એ પહેલો પોઈન્ટ, પહેલો ઓબ્સ્ટેકલ કેવી રીતે ઓવરકમ કરવો? તમારી પાસે આટલું સુંદર સાયન્સ છે સ્પિરિચ્યુઅલ સાયન્સ કહેવા માટે, એમાં તો માનવા ના માનવાનો કોઈ પ્રશ્ન છે નહીં. ઇટ ડિપેન્ડ ઓફ લો ઓફ નેચર, એવરીબડી કેન એક્સેપ્ટ ઇટ. લો ઓફ નેચર બરાબર છે, પણ લો ઓફ નેચર is based on તમારી શ્રદ્ધા છે કે કર્મના સિદ્ધાંતો આ રીતે વાવેતર છે એ તમને ડિસ્ચાર્જમાં મળે છે, એટલે ગુનેગાર ના જોશો કુદરતને. But everyone they believe in a cause and effect, any scientist of the world. Correct. But how do you link with cause and effect? Law of nature depend on cause and effect. Okay. When you are suffering, it means there is an effect. ક્વેશ્ચન આન્સર આપે તો મારે એ લોકોને જે શ્રદ્ધામાં માને છે કે હું ચંદુભાઈ છું, એમાં મારે એને એ ખુરશી ઉપરથી ઉતારી અને એને શુદ્ધ આત્માની ખુરશી ઉપર બેસાડવો, બેસે કે ના બેસે, કે જે અત્યારે અમારી પણ અવસ્થા ચાલે છે, કારણ કે અમે અત્યારે સ્વભાવમાં 100% એ શુદ્ધ આત્મા છે, એમાં બેસી ચોટી નથી ગયા, કારણ કે એ સ્વભાવમાં 360 જે વર્તતું નથી. Yes, yes. ઈ ડાયરેક્શનમાં જઈ રહ્યા છે. જો વર્લ્ડના તમામ ધર્મોમાં એક હિન્દુની વાત કરીએ, ક્રિશ્ચિયનની વાત કરીએ, મુસ્લિમની વાત કરીએ, બધા મરણ પછીની અવસ્થાને સ્વીકાર કરે છે. પછી એને કયામત કે દિન કે, અથવા તો ક્રિશ્ચિયનની અંદર કહેવામાં આવે છે કે આપણે સન ઓફ ધ ગોડ ને બધાને લાઈવ કરશે, એને પછી હેવન એન્ડ હેલ કહે છે લોકો. That's it, heaven and hell kese. See, they already accepted after life, after death, after life. See, but other way, they accepted. Yeah, but a point ne je parinam ne analyze kariye, ke laka heaven and hell kese, because that they believe ke paita pachi tyam pahunche, ono biji jagah pahunche. Apne believe... Maru kevanu matlab em che ke after death, tamari life swikare che ne, there is something... There is something except than your body. That is after your death. That is they all accept. So that we explain it, this is the name of the soul. Okay. હવે બાળકોને સમજાવવા માટે કહું છું આ તો. આ હું સમજું છું, કારણ કે મારે કઈ રીતે લેવું, કારણ કે જેને કમ્પ્લીટલી બેઝિક ફંડામેન્ટલ જ્ઞાન નથી, મારે ત્યાં પાયો કેવી રીતે વાવો એની વાત હતી. સાંભળી પણ છે, જોઈ પણ છે, પણ આ સમાધાનમાં મારે અંદર ઊંડું ઉતરવું કે નહીં, કે લોકોના ખોટા માર્ગદર્શક ઉપર હું એને ના પહોંચાડું, એ મને જેમ મનમાં થોડોક ભય થતો હતો. હવે ચાલો એક વસ્તુ ધ્યાન રાખો, અંદર પરમાત્માને પ્રાર્થના કરો કે બીજાના હિત માટે મારાથી જે કઈ થતું હોય એ કરવાની મને શક્તિ આપો, મારા સ્વાર્થ માટે નહીં, બીજાના હિત માટે. ધેટ્સ ઈટ. પછી જે બને એને જોયા કરો. હવે આ પોઈન્ટ છે એને લઈ જઈએ આગળ અને એનાલાઇઝ કરીને, તો
दादाजी ने नेहरू में तैयार मिला के जे प्रीवियस पुण्य दशा लईने आव्या था હવે એને પણ એટલા બધા દાદાજી એના છોતરા ઉતારવા પડ્યા કે એને શુદ્ધ કરવા માટે અને પછી એની એટલી કરુણા બાકી તો અત્યારના તો હવે આપણે મારા જેવાને તો છોતરા ઉતારવા એટલી શુદ્ધતા ઘડશે કોણ એક મિનિટ તમે વિજ્ઞાન ને ભૂલી ગયા એ તમારી ભૂલ છે તમે કીધું કે દાદા ભગવાને એક મિનિટ આન્સર આપી દઉં પેલા દાદા ભગવાને નિરૂબેનને ક્લીન કર્યા ક્લિયર કર્યા એમના બધા અજ્ઞાનના આવરણો કાઢી નાખ્યા એવું તમે જે એક્સપ્લેન કર્યું ખ્યાલ આવી ગયું તમારે એ સમજવાનું કે મહાવીર પોતે એમના ધર્મ પત્ની ને ક્લીન નતા કરી શક્યા એનો હિસાબ લઈને આવ્યો જો પાછો હિસાબ પડ્યો તો અહીંયા હિસાબ નહીં મારી ભૂલ થઈ મારી દ્રષ્ટિ ત્યાં પહોંચીની ટોચ બરાબર જાગૃતિ ના રહી ને ટ્યુબલાઇટ ના ખુલી કબૂલ મારું કામ તમને સાયન્ટિસ્ટ બનાવવાનું છે મારું કામ તમને રિલીજિયસ નથી બનાવવાનું તો પછી એવી એક સ્વિચ આપી દો કે કાયમ માટે એ જાગૃતિની સ્વિચ ત્યાં રહે કારણ કે નોલેજ માં તો બેસાડી દીધું છે તમે નોલેજમાં તમને અમને અત્યારના જે પીરસ્યું છે એ એક એક અંગમાં બધે પહોંચી ગયું છે હવે એનો જે પરિણામ કરવાનો છે ઉપયોગ કરીને ત્યાં જાગૃતિ નથી જયારે રહેતી ત્યારે લપસે ત્યારે લેપાયમાન થઈ જાય છે મારું કામ શું છે કે મારી હાજરીમાં તમે કઈ પણ બોલશો તો હું કરેક્શન કરી શકું ના ના બરાબર છે તો જ શુદ્ધ થશે ને મારું તો કેવું છે કે આગળ લઈ જાઓ થોડાક છોતરા ઉતારો તો વધારે સારું દાદા ભગવાને બધા આપતો પુત્રોને તૈયાર કરવા માંગતા હતા પણ તૈયાર થવું કે નહીં એ તો ઇન્ડિવિડ્યુઅલ મેટર છે સાહેબ એમાં જ્ઞાની પુરુષ શું કરશે દે ટ્રાય ઇઝ લેવલ બેસ્ડ સામે સામે લેનારની ક્ષમતા પણ જોઈએ ને દેટ્સ ઇટ હવે બોલે કરેક્ટ બોલે આપના ગમે એટલા સાંભળતી હોય મહાવીર પોતે પણ હોય આધ્યાત્મિક આપણું જે છે એમાં એને લગતું તમે મને પોઈન્ટ આપી દીધા ટાઈમ ના બગડે તો ક્વિકલી પૂછી લો શોર્ટ માં કહેશો તો ચાલશે કે મારે નિધિ ધ્યાસન જયારે કરવું હોય તો કોનું કરવું ને કેવી રીતે કરવું નિધિ ધ્યાસન નો મતલબ ટુ રિક્વાયર ધ એનર્જી એટ ધેટ ટાઈમ યુ રિક્વાયર ધ નિધિ ધ્યાસન તમારે કોઈ પણ પ્રકારની શક્તિ જોઈતી હોય મોરલ સપોર્ટ જોઈતું હોય ત્યારે નિધિ ધ્યાસન ની જરૂર છે હવે નિધિ ધ્યાસન કોનું કરવું જેના થકી તમને પહેલી વસ્તુ કે નિધિ ધ્યાસન હંમેશા પ્રત્યક્ષ નું હોય પરોક્ષ નું ના હોય પ્રત્યક્ષ એટલે સજીવન હોવા જોઈએ નિધિ ધ્યાસન પ્રત્યક્ષ નું હોય પરોક્ષ નું ના હોય નંબર એક નંબર બે પ્રત્યક્ષ પણ એટલા માટે કરવાનું દેહાધ્યાસ માટે નહીં આપણને એમના એમને જોવાથી એમના સિદ્ધાંતો યાદ આવે અને મરણ સમયે દેહાધ્યાસ કરવા માટે નહીં ઓનલી ફોર ફેસ લુક ઓનલી ધ ફેસ હવે તમે જે કીધું થોડુંક તોડતા તો મને એમાંથી થોડોક મર્મ છૂટે છે કે એમની જે ગુણો હોય એમાં જે ચારિત્ર હોય જે દિવ્ય ચારિત્ર દિવ્ય ગુણો હોય એ આપણામાં મેનિફેસ્ટ થાવ થેન્ક યુ વેરી મચ મારો પ્રશ્ન તો મેં કન્સિડર કર્યો હું શોર્ટમાં જ કરીશ સ્વામીજી મને
મને એ જાગૃતિ ક્રિએટ કરવી હોય કે ભાઈ કોઈ બી વ્યક્તિની અંદર ભેદભાવ રહિત રહેવાની શક્તિ, અને કેવી રીતે એની પ્રેક્ટિસ આપણે કરી શકીએ, લાઈક કે કોઈને બી આપણે જોઈએ તો ભાઈ ભેદભાવ રહિત નું જ્ઞાન તરત હાજર થઈ શકે, એની માટે કોઈ આપણે હેન્ડલ મારવું પડે કે કોઈ કશું કરી શકે? અમે નિશ્ચય તો કરીએ જ છે, પણ તો એ રહેવાતું નથી. મને ખબર, તમે મને પાસ્ટમાં કીધેલું કે ભાઈ પ્રમાદ થઈ જાય છે, તો બી એવું લાગે છે કે મિસિંગ તો છે જ. વિકલ્પ થવાનો પ્રશ્ન, એ જ નિર્વિકલ્પ થવાની આ જ રીત છે. નિર્વિકલ્પ કો, નિર્વિચાર દશા કો, રાગ દ્વેષ રહિત દશા કો, કર્તાપણું માલિકીપણી વગરની દશા કો, કસાય રહિત દશા કો, કુદરતી રચના જોતા આવડવું જોઈએ. આપણા મનવચન કાયા દુનિયાની કોઈ પણ વ્યક્તિના મનવચન કાયા અથવા દુનિયાની કોઈ પણ અવસ્થાને 100% કુદરતી રચના જોતા આવડે તો જાણવાનું રાગ દ્વેષ થવાનું કારણ ખલાસ થઈ ગયું. તમે જે પેલું જે યજ્ઞની યજ્ઞ તમે કરાવડાવો છો ને દર વખતે, કોઈ બી વસ્તુ છે, હા, સ્વાહા યજ્ઞ, તમને એને રિયલાઈઝ કરવા માટેના અથવા તો એપ્લિકેશન કરવા માટે. જેમ કે સર્કલ અને સેન્ટર કીધું તો સેન્ટરમાં આત્મા છે, બાકી બધું સર્કલ છે. શરીર અને શરીરની અવસ્થાઓ સર્કલ છે અને સેન્ટરમાં આત્મા છે. જો આત્મા ના હોય તો સર્કલ હોય નહીં? હોય. આત્મા ના હોય તો શરીર હોય નહીં? હોય. આત્મા ના હોય તો અવસ્થા હોય નહીં? હોય. એટલે ગમે તે અવસ્થામાં હું કોણ છું તો કે હું શુદ્ધ આત્મા છું, બાકી બધું સર્કલ છે. સર્કલ એ કુદરતી રચના. હું સેન્ટર છું ને બાકી બધું સર્કલ. સર્કલ એ કુદરતી રચના. જે હોય તે ગુડ એન્ડ બેડ, like and dislike, તો કુદરતી રચના. બરાબર બરાબર. એટલે પછી પણ એ જ વસ્તુ જ્યારે આપણે અવસ્થાઓ બધી ઊભી થતી હોય છે ને, તો એ ટાઈમે યાદ જ નથી રહેતું. એટલે મેં કીધું કે એવું કઈ હોય છે કે ભાઈ ઓકે આની અંદર સ્વામીજીનો પેલું કી યુઝ કરો. અવસ્થાને યાદ રાખવા માટે બીજી વસ્તુ છે કે 1 છે તો 0 છે, 1 છે તો 0 ની વેલ્યુ છે નહીતર નથી. આ જગતમાં જેટલું રિલેટિવ સત્ય છે એ બધું 0 છે. જેમ કે આપણું શરીર છે, સંબંધો છે, સત્તા છે, સંપત્તિ છે, સાધનો છે, એજ્યુકેશન છે, ડિગ્રી છે, પરિવાર છે, આ બધું 0 છે. કેમ? તો કે આત્મા છે એટલે આ બધું છે. આત્મા નથી તો 0 છે. બરાબર છે. પણ 0 ની વેલ્યુ ક્યાં સુધી છે? આગળ એકડો છે એટલે, એકડો એટલે આત્મા, એટલે આપણે શરીર છે એટલે શરીર ની વેલ્યુ, શરીર પછી સંબંધો છે એટલે પછી એની વેલ્યુ, સાધનોની વેલ્યુ, સંપત્તિની વેલ્યુ, સત્તાની વેલ્યુ, સંજોગોની વેલ્યુ, બધાની વેલ્યુ છે. પણ આગળ શું છે? એકડો. આ બધા 0 છે. પણ એકડા પછી 0 મૂકો 10 થાય, પછી 0 મૂકો 100 થાય, 1000, 10000, લાખ, 10 લાખ, કરોડ થાય. પણ એ બધા મીંડા છે. હવે આપણે એકડો કાઢી નાખીએ તો પછી 0 થઈ ગયું. મીંડા ના મીંડા. એટલે એકડો છે તો મીંડા ની વેલ્યુ છે, નહીં તો મીંડા ની તો કિંમત જ નથી. અને આપણે આખી જિંદગી કિંમત મીડા ની કરીએ છીએ. એનું નામ અજ્ઞાનતા. બરાબર છે. એટલે એને મેં બીજા એંગલ થી કીધેલું છે, મારા આધારે જગત છે, જગત ના આધારે હું નથી. હું છું તો જગત છે, નહીં તો જગત નથી. જગત કોને કહેવાય? જ્યાં રાગ દ્વેષ છે, જ્યાં કર્મો છે, એને જગત કહેવાય. હું છું તો જગત છે, હું નથી. જગત ક્યાંથી હોય? રાગ દ્વેષ ક્યાંથી હોય? કર્મ ક્યાંથી હોય? કર્મ ફળ ક્યાંથી હોય? હું છું તો છે ને. શરીર પોતે કર્મ કરી શકતું નથી, કર્મ ભોગવી શકતું નથી. મારી હાજરી જોઈએ, યસ કે નો? બરાબર, યસ. એટલે મારા આધારે શરીરનું અસ્તિત્વ છે, સંજોગોનું અસ્તિત્વ. હું નથી તો શરીર નથી, સંજોગો નથી, કુદરતે નથી, કશું જ નથી. હું તો શુદ્ધ આત્મા છું. એટલે મારા આધારે દેહનું અસ્તિત્વ છે અને સંજોગોનું અસ્તિત્વ. સંજોગોના આધારે, દેહના આધારે મારું અસ્તિત્વ નથી. એટલે દરેક સંજોગોની અંદર એક જ વસ્તુ યાદ રાખવાની કે ભાઈ હું આત્મા છું, એટલા માટે આ બધા આ બધી અવસ્થાઓ મને દેખાય છે. બધી અવસ્થાઓ છે અને અવસ્થાઓને કુદરતી રચના જોવાની, બસ.
કારણ કે ખરેખર જ કુદરતી રચના છે સાહેબ. બરાબર છે, એ વસ્તુ છે, પણ યાદ નથી રહેતી ને, અને એટલા માટે તે અવસ્થાની અંદર એ ઘોડાની ઉપર જતા રહેવાય છે. યાદ રાખવાની વસ્તુ ને ભૂલી જાઓ, યાદ નથી રાખવું, સેટ અપ ઇન યોર વિઝન, સેટ અપ ઇન યોર વિઝન, ઇટ્સ વર્ક ઓટોમેટિકલી. When you say set up in a vision, it'll like I give you the example. Yeah, ધારો કે આપણે ચશ્મા પહેરીએ છે ને આપણને દુનિયા દેખાય છે. હવે ચશ્મા ને આપણે લાલ કલર ના કાર્ડ લગાવી દઈએ, દુનિયા કેવી દેખાય? બરાબર છે, લાલ દેખાય છે. અને લીલા કલર પહેરી લીલા કલર ના કાર્ડ લગાવો તો યુ ચેન્જ યોર ગ્લાસ, ધેટ્સ ઇટ. દુનિયા તો એની જ રહેવાની છે. યુ ચેન્જ યોર ગ્લાસ, ગ્લાસ મીન્સ વિઝન. ભૂલી જવાય પાછું સેટ કરો, ભૂલી જવાય પાછું સેટ કરો, ભૂલી જવાય પાછું સેટ કરો. બરાબર, એટલે સવાર ની અંદર સેટ કરો, ઇવનિંગ ની અંદર સેટ કરો, રાત્રે સેટ કરો. When you have a time and when you are like a normal, તો પાછું એને સેટ કરો, પાછું સેટ કરો. એક દિવસે નોર્મલ થઈ જશે તમારા માટે. અત્યારે એફર્ટ હશે, પછી નોર્મલ થઈ જશે. બરાબર, જય સચિદાનંદ. થેન્ક યુ વેરી મચ સ્વામીજી. અને થેન્ક યુ. આપ ક્યાંથી બોલો છો? હું તો બરોડાનો છું, પણ હું યુએસ ની અંદર છું, પેન્સિલ્વેનિયા. હું તમને મળ્યો છું, તમારા ચરણ સ્પર્શ ભી કરેલા છે મેં અશ્વિનભાઈ ને ત્યાં. આવ્યો અશ્વિનભાઈ પેન્સિલ્વેનિયા. ઓ યા, અશ્વિનભાઈ પટેલ. ઓકે ઓકે ઓકે. યસ યસ. અશ્વિનભાઈ ને, અશ્વિનભાઈ ને મારા સચ્ચિદાનંદ કહેજો પ્રભુ. હ, ચોક્કસ ચોક્કસ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હવે કોઈ નથી ને? ના સ્વામીજી, પ્રાર્થના બોલી દઈએ છે આપણે. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તેજ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતા એ કરીને, અજાગૃતિ એ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ.